Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. યસ, હરે કૃષ્ણ સર્વને બધાનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી રાધા ગોવિંદ ટેમ્પલના લેવલ 1 કોર્સમાં, જેમાં આપણે 18 દિવસમાં 18 અધ્યાય શીખવાના છે ભગવદ્ ગીતાના. અને આ કોર્સ હિઝ ગ્રેસના સદાસ પ્રભુના ગાઈડન્સમાં સંચાલિત છે અને મારો નામ દેવલ છે. અને આજે આપણે 15th ચેપ્ટર જોવાના છે, 15મો અધ્યાય પુરુષોત્તમ યોગ. સો લેટ્સ બિગિન. Let me share my screen. Yes. સો આજનો અધ્યાયનું નામ છે પુરુષોત્તમ યોગ, પૂર્ણ પુરુષોત્તમ યોગ. એટલે આજે ભગવાન બધું એમની માહિતી આપણે કેમ ભગવાનને જાણવું જોઈએ, કેમ આપણે બધા વેદાસ નું જે પર્પસ છે શું છે, વેદાસ નું ગોલ શું છે, વેદા અને વેદાંતા આ બધું એકચ્યુઅલી શું છે, ટોટલ શું છે, અને આ ભૌતિક જગતમાંથી આપણે કેવી રીતે બહાર નીકળી શકીએ અને આધ્યાત્મિક જગતમાં જઈ શકીએ છીએ. અને ભગવાન પછી એમના જે ધામ છે એનું પણ વર્ણન કરે છે. એટલે પોતાની માર્કેટિંગ કરે છે જરાક ભગવાન, કે એમની શું બધી ખૂબીઓ છે, શું બધી શક્તિઓ છે, શું એ અગ્નિમાં શું છે, એ આપણે જે પાચન શક્તિ છે, એવું બધું અલગ અલગ આપણને કહેશે. આગળ આગળ આપણે જશું. અને આપણે આજે ભૌતિક જગતમાં મૂંઝવાઈ ગયા છે, તો આ ભૌતિક જગત કેવું છે, શું કમ્પેરિઝન આપે છે એકચ્યુઅલ લાઈફમાં, અને ટેમ્પરરી છે કે કેવું છે, આધ્યાત્મિક જગત કેવું છે, એનું પણ જરાક વર્ણન આવશે. અને પુરુષોત્તમ એટલે આપણે કેમ આપણે આ લાઈફ આપી છે, એના માટે આપી છે, ચાન્સ કેમ આપ્યો છે આપણને એક મનુષ્ય યોનિમાં આવવાનું. તો એ બધું આપણે આજે જોશું. 15 ચેપ્ટર બહુ ઇમ્પોર્ટન્ટ છે. જ્યારે એકાદશી હોય છે તો 15 ચેપ્ટર તમે એનું પઠન કરી શકો છો. તો આ બધું આપણે આજે કવર કરશું. અને પછી વેદો અને વેદાંતના સારાંશ આપણે જોશું, એનું સમરી શું છે. અને બધું જ જે આપણે જ્ઞાન જે છે, તો એ કૃષ્ણને જાણી લે તો જ આપણો આ જીવનનો અર્થ છે, કે કૃષ્ણને જાણી લે છે આપણે તો જ આપણું આ બધું આપણે જાણી શકીએ છીએ. જ્ઞાનમાં હોય છે તો જ આપણે બધું જાણી શકીએ છીએ. અને આપણે જે 3 ગુણમાં આપણે ફસાયેલા છે, ભૌતિક જગતમાં ફસાયેલા છે, એનાથી આપણે બહાર નીકળી શકીએ છીએ. અને આપણે કેવી રીતે બહાર જ્યારે આપણે વૈરાગ્ય થઈ જાય છે, ડિટેચમેન્ટ થઈ જાય છે ભૌતિક જગતથી, બધી ભૌતિક વસ્તુઓથી, ઇન્દ્રિય તૃપ્તિના વિષયોથી આપણે ડિટેચ થાય છે, તો ત્યારે આપણે ભગવાનના શરણે આવી શકીએ છીએ. અને ત્યારે આપણે વૈરાગ્ય થાય છે, તો આપણે આગળ ભક્તિમાં વધી શકીએ છીએ. તો આજે યસ, જેને પણ અનુવાદ લેવા હોય પ્લીઝ હેન્ડ રેઝ રાખજો. તો આજે ઝાંખી નથી આપી, તો આપણે ડાયરેક્ટ 1st શ્લોકથી શરૂ કરીએ છીએ. શ્રી ભગવાન ઉવાચ ऊर्ध्वमूलमधः शाखम् अश्वत्थं प्राहुरव्ययम् छन्दांसि यस्य पर्णानि यस्तं वेद स वेदवित्. હરે કૃષ્ણ. કોણે અનુવાદ લેવું છે પ્લીઝ? યસ ઉષા માતાજી. હરે કૃષ્ણ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે, જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ છે, તથા તેના પાંદડા વેદ મંત્રો છે. જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોની જ્ઞાતા છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે અહીંયા ભગવાન પોતે કહે છે કે એવું કહેવાય છે કે આવું એક વૃક્ષ, અશ્વત્થ એટલે આપણે બેનિયન ટ્રી જે જોઈએ છે, તો એવો શાશ્વત એક આવો વૃક્ષ છે, જેનું મૂળ ઉપરની એટલે ઊંધો છે. એ વૃક્ષ કે મૂળ ઉપરની તરફ છે અને શાખાઓ એવી રીતે નીચેની તરફ આવે છે. અને તેના પાંદડા જે છે એ વેદાઓના મંત્ર છે. અને જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તો એ વેદાઓને જાણે છે. તો અહીંયા મતલબ શું છે? તો આપણો જે ભૌતિક જગત છે એ આ બેનિયન ટ્રી સાથે કમ્પેર કર્યું છે, આ અશ્વત્થના વૃક્ષ સાથે કમ્પેર કર્યું છે, કે આપણું ભૌતિક જગત કેવું છે. તો ભૌતિક જગતનો જે ઉપરની દિશામાં છે, તો એ આવી રીતે અહીંયા દેખાય છે આપણને, જે બ્રહ્માજી છે. તો આ મૂળ ક્યાં છે? મૂળ શું છે? એ બ્રહ્મલોક છે. અને પછી એની શાખાઓ જેવી નીચે આવે છે, તો અહીંયા છે આ બધા દેવી દેવતાઓનો લોક, સ્વર્ગ લોક. અને જેમ જેમ નીચે જાય છે તો પછી આ મનુષ્ય લોક આવે છે. અને જેમ જેમ નીચે જાય છે તો આવી રીતે પશુ પક્ષી નિયોની આવે છે, અને નીચે જાય છે તો બધા નર્કના લોક આવે છે. તો આવું આવી ઊંધો એક વૃક્ષ છે. અને પછી જે પાંદડા છે એ વેદાઓના મંત્રો છે. અને આગળ આપણે જોયા બધું ડાળકીઓ શું છે, ફલ શું છે, ફ્રૂટ્સ શું છે, એ આગળ આપણું ડિસ્ક્રિપ્શન આપશે. તો આ એક જે આપણું જે ભૌતિક જગત છે એ પણ આવી રીતે ગૂંથવાયેલો છે, એવી રીતે વૃક્ષ કેવી રીતે ગૂંથવાયેલો છે,
એનું આપણને કઈ ખબર નથી પડતી કે એનું રૂટ્સ ક્યાંથી કેટલું ફેલાય છે, એટલો વિશાળ હોય છે અશ્વત્થનું વૃક્ષ. તો એવી રીતે જ આપણે ભૌતિક જગતમાં એવી રીતે ફસાયેલા છે. આપણે એક ડાળખી ઉપરથી બીજા ડાળખી ઉપર આપણે કૂદતા રહી છે. તો આ ડાળખીઓ શું છે એકચ્યુઅલી? તો એ આપણા જે બધા સકામ કર્મ છે, આપણે જે અર્થકર્મ, અર્થ, કામ, ધર્મ, મોક્ષ, જે 4 ચીજો પાછળ હોય છે, જે 4 સિદ્ધાંત છે આ જીવનના. તો એવી રીતે આ બધી ડાળખીઓ એવી રીતે હોય છે. આપણે એક ડાળખીથી ઉપર બીજા ડાળખી ઉપરથી તે જતા જાય છે, અને બધા જે ફળ છે એ જ છે અર્થ, કામ, કામ, ધર્મ અને મોક્ષ. અહીંયા જેમ દેખાય છે કે આ 4 ચીજ માટે આપણે પાછળ બધું સકામ કર્મ કરે છે. અને પછી આ જેનું બધા જે ટંગાયેલા જે રૂટ્સ છે એ ઊંધા છે, એ ઊંધા રીતે નીચે જાય છે. તો આ જે બધા ફળ છે એ આપણા બધા સકામ કર્મના પ્રતિક્રિયાઓ છે, એ બધી આપણા કર્મના ફળ છે. અને અને આ બધું વૃક્ષ શેનાથી પોષાય છે? તો આ વૃક્ષ છે, આ જે ડિઝાયર લખ્યું છે અહીંયા. તો ડિઝાયર એટલે આપણી બધી ઈચ્છાઓ, આપણી જે ઈચ્છાઓ છે એના લીધે આપણે આ વૃક્ષનું પોષણ થાય છે. કે જેટલી આપણી ઈચ્છાઓ હશે એટલું આપણે આમાં ગૂંથવાઈતા જશું, અને એટલો જ આ વૃક્ષ વધતો જશે. તો આપણું એકચ્યુઅલ ગોલ શું છે? કે આ વૃક્ષથી બહાર નીકળવાનું છે. પછી કહે છે કે આ વૃક્ષ એકચ્યુઅલી ક્યાં દેખાય છે? તો તમને શું લાગે છે આ વૃક્ષ ક્યાં હશે એકચ્યુઅલ? જેવો ઊંધો વૃક્ષ છે ક્યાં દેખાય આપણને? એની આઈડિયા કે તમને એક ઊંધો ઝાડ અગર જોવો હોય તો કેવી રીતે તમે જોઈ શકો છો એકચ્યુઅલ લાઈફમાં? નદીના કિનારે દેખાય, જેમાં ઝાડ ઊંધું દેખાય છે, જેના વૃક્ષના મૂળિયા ઉપર લાગે છે ને ઝાડના પાંદડા નીચે લાગે છે. હરી બોલ. યસ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ. હરે યસ. કૃષ્ણ માતાજી. તો કિનારે આપણે જયારે જો બેઠા હોય ત્યારે આપણે રિફ્લેક્શન જયારે દેખાય છે તો એ ઊંધું દેખાય છે. તો આપણે આગળ અહીંયા જોઈએ તો આવી રીતે કે અગર આપણે કોઈ ડાળકીમાં પણ આમ ઊંધા લટકતા હોય તો પણ આપણને ઝાડ ઊંધું લાગે છે, કાં તો આવી રીતે નદીના કિનારે. તો અહીંયા ભગવાન કહે છે, ભાવાર્થમાં તમે વાંચો તો એમાં કહે છે કે આવો જે વૃક્ષ છે એ નદીના કિનારે છે, અને એનું જે આ પ્રતિબિંબ છે એ એકચ્યુઅલી આ ઝાડ છે. તો આપણે પણ આ જે ભૌતિક જગત છે એ એક રિફ્લેક્શન છે આધ્યાત્મિક જગતનું. તો આધ્યાત્મિક જગત શું છે? તો આધ્યાત્મિક જગતમાં નીચેથી બ્રહ્મલોક ચાલુ થાય, અને પછી આપણો બધા વૈકુંઠ ચાલુ થાય છે, અને પછી ઉપર છે ગોલોક વૃંદાવન. પણ જે ભૌતિક જગત છે એ આવી રીતે ઊંધું થાય છે. તો આપણે આ જે રિફ્લેક્શન છે એમાંથી બહાર નીકળવાનું છે. તો રિફ્લેક્શન ક્યારે બહાર નીકળશું? જ્યારે આપણે બધા સકામ કર્મોથી આપણે છુટકારો, આપણને જ્યારે વૈરાગ્ય આવશે, આ બધા આપણે અટેચમેન્ટ, જે આસક્તિ છે ભૌતિક ચીજોની, જે બધી ઇન્દ્રિય તૃપ્તિઓની બધા વિષયો છે એનાથી જ્યારે આપણે છુટકારો પામશું તો ત્યારે આપણે આધ્યાત્મિક જગતમાં જઈ શકશું. જ્યારે આપણે વેદાસ વાંચશું, ભગવાનની ભક્તિ કરશું, તો જ્યારે આપણે ડિટેચ થશું બધી ચીજોથી, ત્યારે આપણે આધ્યાત્મિક જગતમાં જઈ શકે છે. હવે અહીંયા બેઠા બેઠા કોઈ માણસ રીતે પથ્થર ફેંકે પાણીમાં, તો એનું જે રિફ્લેક્શન છે એ નીકળી જશે. તો આ ભૌતિક જગત પણ એવું જ છે કે એકચ્યુઅલ રિયલ તો છે ભૌતિક જગત, પણ ટેમ્પરરી છે. ભગવાન એક શ્વાસ અંદર લેશે અને એ ભૌતિક જગત અહીંયા પતી જવાનું છે, આખું બ્રહ્માંડ નષ્ટ થઈ જવાનું છે. તો પણ આપણે અહીંયા ફસાયેલા છે, કારણ કે આપણે લાગે છે આ જ રિયલ છે. પણ આપણું આ ભૌતિક જગત રિયલ છે પણ ટેમ્પરરી છે. જેમાં રિફ્લેક્શન કેવી રીતે છે? ટેમ્પરરી છે. તો એનો મતલબ અહીંયા ભગવાન કમ્પેરિઝન આપે છે. અને આ જે છે આપણા બધી ઈચ્છાઓના લીધે આ રિફ્લેક્શન બની ગયો છે. ઈચ્છાઓના લીધે આ ભૌતિક જગત બની ગયું છે, કારણ કે આપણી ઈચ્છા હતી કે આપણે એન્જોય કરવું છે, આપણે આ પ્રકૃતિને એન્જોય કરવું છે, આપણે પોતાના પ્રકૃતિના સ્વામી બનવું છે, એટલે આપણે અહીંયા આવ્યા છે. પણ હવે આપણે ઈચ્છાઓને કટ કરીએ છીએ, ત્યારે આપણે અટેચમેન્ટથી, આ જે બધી ચીજોથી અટેચમેન્ટ છે, આપણા રિલેશન્સથી અટેચમેન્ટ છે, આપણા ઘર, કામ, બધા જે પણ છે એનાથી જે અટેચમેન્ટ છે એનાથી આપણે દૂર થઈ શકીએ. અગર આપણે ભગવદ્ ગીતા વાંચે છે, ભાગવતમ વાંચે છે, ભક્તિ કરે છે ભગવાનની, તો આ બધા અટેચમેન્ટ આપણા દૂર થાય છે. અને જે ટેમ્પરરી જે રિફ્લેક્શન છે, આ જે એ છે એ આપણે કટ કરી શકીએ છીએ. અને એકચ્યુઅલ આપણે જે આધ્યાત્મિક જગત છે, એકચ્યુઅલ જે ઝાડ છે એમાં આપણે જઈ શકીએ છીએ. અને જેને આ વેદાસ ખબર છે, જેને ખબર છે કે આ વેદાસ જે વાંચે છે, તો એને ખબર છે કે આ બધા અટેચમેન્ટથી કેવી રીતે આપણે દૂર થઈ શકીએ છીએ, બધા અટેચમેન્ટ કેવી રીતે આપણે કટ કરીને આપણે ઉપર આવી શકીએ છીએ. તો જેને આ પ્રોસેસ ખબર છે એને એકચ્યુઅલી વેદાસ પણ ખબર છે. તો એકચ્યુઅલી આપણે જોઈએ કે ભાગવતમ, આપણે બધા વેદાસ વાંચવાની જરૂરત નથી. રિક્સામ, યજુર, અથર્વ, બધા વેદ વાંચવાની પણ જરૂરત નથી, કારણ કે બધા વેદાસનો જે એસેન્સ છે એ ભાગવતમમાં આપી દીધું છે પ્રભુપાદે. તો ભાગવતમ એટલે કહેવાય છે ક્રીમ ઓફ વેદાસ. તો જ્યારે આપણે ભાગવતમ સાંભળીએ છીએ, આપણને ખબર પડે છે કે આપણે ભક્તિ કેવી કરવી જોઈએ,
ભગવાનના ભક્તો કેવી રીતે મહિમા ગાય છે, ભગવાનની સ્તુતિ કરે છે, ગ્લોરીફાય કરે છે. જ્યારે આપણે એ સાંભળીએ છીએ તો ઓટોમેટિકલી આપણને બધું વેદાસનું પર્પઝ શું છે, અન્ડરસ્ટેન્ડિંગ શું છે, વેદાસ કેમ વાંચવા જોઈએ, વેદાસ નું મૂળ ગોલ શું છે એ આપણને સમજાય છે. તો અહીંયા એની ભગવાન અહીંયા કમ્પેર કરે છે આપણા ભૌતિક જગતના આવી રીતે વૃક્ષથી. હવે આપણા જે ભૌતિક જગત છે આવી રીતે આ બ્રિજ જેવું છે. તો કોઈ કહી શકે છે કે એમાં બ્રિજ થી કમ્પેર કર્યું છે ભૌતિક જગત? આ ચિત્ર જોઈને તમને એમ શું લાગે છે કે આ ભૌતિક જગત કેમ આ બ્રિજ જે અહીંયા પુલ દેખાય છે એનાથી કમ્પેર કર્યું છે? હરે કૃષ્ણ. યસ, ચેટ બોક્સમાં લખી શકો છો, અનમ્યુટ કરીને બોલી શકો છો. તમને શું લાગે છે કે અહીંયા ભૌતિક જગતને કેમ આ પુલ સાથે કમ્પેર કર્યું છે? અત્યારે આપણે કેવી સ્થિતિમાં છે? ઓકે, ગેસ મારી શકો છો. એમાં કઈ સાચું ખોટું આન્સર નથી, તમને જે લાગે છે. આપણે અલગ અલગ પર્સપેક્ટિવ્સ આપણને ખબર પડે કે આવી રીતે રિયલાઇઝેશન અગર આપણે શેર કરીએ તો માઇન્ડ થોટ્સ. હરે કૃષ્ણ માતાજી. યસ, હરે કૃષ્ણ. બ્રિજનો મતલબ હોય છે ટેમ્પરરી, એટલે ભૌતિક જગતમાં જે ઈચ્છાઓ છે એ બધી આપણને લાગે છે કે આ પરમ સુખ છે, Yes. પણ એકચ્યુઅલી એ ટેમ્પરરી બેસિસ પર હોય છે અને વિનાશ થાય છે એનું. યસ, ઈ જેમ આપણું જીવન છે એ આત્મા ભલે અમર છે, પણ શરીરની સાથે એ ભૌતિક ઈચ્છાઓ ને ડિઝાયર એ બધું તો ખતમ થવાનું જ છે. એટલે બ્રિજ Yes. સાથે એને કમ્પેર કર્યું છે કે એ કઈ શાશ્વત નથી. વેરી ગુડ. યસ માતાજી, થેન્ક યુ હરે સો મચ. કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, કારણ કે એક વાવાઝોડું આવશે તો આ બ્રિજ હલવા પણ છે, તૂટી પણ શકે છે. એક મોટો વરસાદ આવી જાય કે સ્નોફોલ થઈ જાય કે આ બ્રિજ સડીને તૂટી પણ શકે છે. તો એવું જ આપણું આ ભૌતિક જગત છે. અત્યારના આપણે અહીંયા મસ્ત એન્જોય કરી રહ્યા છે, આપણે લાગે છે વાવ આપણે એકદમ સેફ પોઝિશનમાં છે, પણ એકદમ આપણે ડેન્જરસ પોઝિશનમાં છે. એક ધક્કો લાગશે ને આપણે સીધા નીચે, આપણે ખબર જ નહીં પડે આપણે ક્યાં છે. તો આ બહુ ડેન્જરસ પોઝિશનમાં છે આપણે ત્યાં ભૌતિક જગત. કારણ કે વારંવાર આપણી ઈચ્છા જ આવતી જશે ને આપણે ઈચ્છાની પૂર્તિ કરતા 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 કેટલા જન્મોનો કેટલી મરણ ને કેટલી આપણે વ્યાધિ ને બધું હશે એ આપણને ખબર જ નથી. કરોડ ને કરોડ જન્મ લેતા જઈશું અગર આપણે વેદાસની વાંચીએ, ભગવાનની શરણે નહીં આવે કે ભગવાનની ભક્તિ નહીં કરે. તો એ રીતે બ્રિજ છે એ પણ એક ડેન્જર પોઝિશનમાં છે. અહીંયા કાંઈ ફેન્સિંગ નથી, કાંઈ પ્રોટેક્શન નથી, પણ અહીંયા તમે જો છો તો અહીંયા એક નાનું સરસ ઘર છે, એકદમ છત છે, એકદમ સુકૂનથી આ જે કૂતરો છે કે જાનવર છે એકદમ મસ્ત તૂટો છે. તો બધું એમ પ્રોપર અહીંયા છે. તો આપણે અહીંયા આવી જશું તો આ ઘરમાં તો આપણે સેફ ફીલ કરશું, પણ આ બ્રિજમાં રહીશું તો આપણે લટકતા રહીશું. યસ માતાજી, હરે કૃષ્ણ. નીતિ માતાજી. હરે કૃષ્ણ માતાજી. એક હજી વસ્તુ છે કે બ્રિજ જો ટેમ્પરરી છે તો એમાં લગેજ પણ બહુ ના હોવો જોઈએ. તો આપણું Yes. ડિઝાયર નું લગેજ એને હેવી કરે છે તો એમાં ડેન્જરસ વધારે થઈ જાય છે. હરી હરે બોલ. Yes. કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી, વેરી ગુડ પર્સપેક્ટિવ. યસ, કારણ કે આપણી ઈચ્છાઓનું જ વજન છે. આપણે જે ઈચ્છા જ પૂરતી નથી થતી, આપણે જે ઈચ્છા થઈ જશે આ લાઈફમાં એ નેક્સ્ટ આપણે એવી બોડી મળશે કે આપણી ઈચ્છાની પૂર્તિ આપણે કરી શકીએ. જેટલી આપણી ઈચ્છા છે એ નેક્સ્ટ લાઈફમાં આપણને એવી બોડી મળે છે. જેમ આપણે ભરત મહારાજનું જોયું, જે મેં જ્યારે લાસ્ટ મોમેન્ટ્સમાં એમને એવું હિરણ્ય યાદ હતું તો એ હિરણની બોડીમાં આવ્યા હતા. તો જેવી આપણી ચેતના હશે એવી આપણે નેક્સ્ટ યોની મળવાની છે. તો એટલે આપણે અત્યારના ચાન્સ મેળવ્યો છે ભગવદ્ ગીતા વાંચવાનો, સાંભળવાનો, સમજવાનો અને ભક્તિ કરવાનો, કે એનાથી આપણે આ ઈચ્છાઓથી મુક્ત થાય અને આ ભૌતિક જગતથી મુક્ત થાય. તો વેરી ગુડ પોઈન્ટ. થેન્ક યુ હરી બોલ માતાજી. યસ, તો હવે આપણે આવીએ 15.2. આમાં ડિટેલમાં હજી વર્ણન આવશે કે શું છે વૃક્ષ. અધશ્ચોર્ધ્વમ પ્રસતાસ્તસ્ય શાખા ગુણ પ્રવૃદ્ધા વિષય પ્રવાલાહ અધશ્ચ મૂલાન્યનુસંતતાનિ કર્માણુબંધીનિ મનુષ્ય લોકે. હરે કૃષ્ણ. 15.2. હરે કૃષ્ણ. આ વૃક્ષની શાખાઓ નીચે અને ઉપરની તરફ વિસ્તરે છે. ભૌતિક પ્રકૃતિના 3 પ્રકારના ગુણો દ્વારા પોષણ પામે છે. તેની ડાળખીઓ ઇન્દ્રિયોના વિષયો છે. આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. હરે કૃષ્ણ. હરે બોલ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. સોરી, તો મેં તમને જે કીધું હતું ઈચ્છાઓ, તો સોરી, એ ઈચ્છાના આધાર ઉપર વૃક્ષ છે. પોષણ પામે છે તો આ 3 ગુણોથી, જે સત્વ રજો તમો ગુણ છે એનાથી પોષણ પામે છે. પણ એ આધાર શું છે આ વૃક્ષનો? એ છે ઈચ્છાઓ. તો ઈચ્છાઓના બેઝ ઉપર આ આખું વૃક્ષ છે ભૌતિક જગતનું. સોરી, તો અહીંયા એ ક્લિયર થાય છે. તો અહીંયા ભગવાન કહે છે કે આ જે શાખાઓ છે જેમ તેમ ઉપર નીચે બધી જગ્યાએ ફેલતી જાય છે. કેમ? એ આ 3 ગુણોના કારણે.
તો આપણે સત્વગુણમાં હશું તો આપણે આવી રીતે ઉપરના પોઝિશનમાં હશું દેવી દેવતાઓ સાથે. પછી આપણે રજોગુણમાં હશું તો આવી રીતે આપણે મનુષ્ય યોનિમાં ફરતા રહેશું આ બધું અર્થ કામ ધર્મ મોક્ષના ઓલા ચક્કરમાં. અને જેવા આપણે તમોગુણમાં હશું તો આપણે આવી રીતે નીચે પશુ યોનિમાં હશું કે નર્ક લોકમાં જાશું કે આવા સાપ કે ઇન્સેક્ટ કે એવા બધા યોનિમાં આવી શકે છે. તો એ બધું આ 3 ગુણોના ચક્કરમાં આ બધું ફેલાય છે, જે બધી દાડકીઓ છે. અને જે ટ્વિગ્સ છે, ટ્વિગ્સ એટલે જે નાની દાડકીઓ હોય તો એ બધું આપણું આ ઇન્દ્રિયોના વિષયો છે. અને આના જે શાખાઓ છે, જે બીજા ઓલા લટકતા શાખા છે, એ પણ નીચેની તરફ જાય છે. અને એ બધા શેનાથી સકામ કર્મથી બંધાય છે. આખું આ જે છે વૃક્ષ એ સકામ કર્મથી બંધાય છે. Yes. તો અમારા રિયલ રૂટ્સ કયો છે? એ છે બ્રહ્મલોક. તો આપણે પણ જ્યારે આપણે જાણવાની કોશિશ કરીએ કે આપણે ક્યાંથી આવ્યા છે, આપણું જે ફોર ફાધર્સને આપણે જોઈએ કે આપણા પિતાજી છે એના પિતાજીના પિતાજી એટલે દાદાજીના દાદાજી કોણ છે, દાદાજીના દાદાજીના દાદાજી પરદાદાને એવા આપણે જાસુ આખી લાઈન જોશું તો એકચ્યુઅલી એન્ડ ક્યાં આવશે? એ બ્રહ્માજી આવશે. સોર્સ છે આપણી બ્રહ્માજી આવશે. એટલે અહીંયા રૂટ્સ ને અહીંયા બ્રહ્માજીની કહી છે, જે ભૌતિક જગતનો રૂટ છે. તો આપણે જેવા આપણે અહીંયા એન્જોય કરી લઈશું, આપણે દેવી દેવતાઓના યોનિમાં જઈને સ્વર્ગલોકમાં જઈને જેવું આપણે એન્જોય કરશું, જેવી આપણે પુણ્ય કર્મની કરન્સી અગર ખતમ થઈ જશે તો પાછા આપણે અહીંયા આવી જશું આપણા પૃથ્વી લોક ઉપર મનુષ્યની યોની પાછા નવા કર્મ. તો આપણે સ્વર્ગલોકને જઈને પણ આપણે ભક્તિ કારણ જો ભક્તિ ભૂલી ગયા ત્યાં જઈને તો પાછા આપણે નીચે ફરીથી આવશું. પણ ત્યાંથી આપણે અગર ભક્તિ કરીએ છીએ, ભગવાનને યાદ કરે છે, ભક્તિ કરીએ છીએ, તો આપણે પાછા ઉપર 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 જતા રહીશું, બ્રહ્મલોક સુધી પણ પહોંચી શકીએ છીએ. અને બ્રહ્મલોક સુધી પણ આપણે જો પરમ સિદ્ધિ પામી લીધી, ભગવાનની એકદમ પરફેક્ટ ભક્તિ કરી, તો આપણે પછી પાર થઈ જાય છે આ ભૌતિક જગતથી. તો એટલે આપણને અહીંયા ચાન્સ મળ્યો છે કે કલયુગમાં એક ગોલ્ડન આપણા કલયુગના ગોલ્ડન પીરિયડમાં છે. કલયુગ એકચ્યુઅલી ચાલુ થશે 10,000 વર્ષ પછી, કલયુગના 10,000 વર્ષ પછી. અત્યારના 5,000 વર્ષ વીતી ગયા છે. હજી 5,000 વર્ષ પછી એકચ્યુઅલ ઘોર કલયુગ જે કહે છે ને એ આવવાનું છે. તો અત્યારના આપણને આ ચાન્સ મળ્યો છે આ જ બોડીમાં કે આપણે માળા કરીએ, 16 માળા કરીએ અને ભક્તિ કરીએ, 4 નિયમોનું પાલન કરીને આપણે તરત નીકળી શકે છે આ ભૌતિક ચક્કરમાંથી, આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાંથી. તો અહીંયા ભગવાન આખું આ ડિસ્ક્રિપ્શન આપ્યું છે આનું કે કેવી રીતે આ વૃક્ષ ફેલાય છે. તો જેમ એકચ્યુઅલ વૃક્ષ પાણીથી પોષણ પામે છે, તો આ આપણી આ 3 ગુણોથી પોષણ પામે છે. આજે બધી આ જે નાની નાની ડાળકીઓ છે, જે મોટા બ્રાન્ચીસની જે નાની નાની ડાળકીઓ છે, તો એ શું છે? એ આપણે બધા આસક્તિના ચીજો છે, આપણી જે અટેચમેન્ટ છે, જે આપણે એન્જોય કરે છે, સેન્સ એન્જોયમેન્ટ કરે છે, કે આપણે ભોગ ભોગવીએ છીએ, સુખ દુઃખ, એ બધું આ નાની નાની ડાળકીઓના લીધે થાય છે. અને જે ટીપ છે ડાળકીઓની, તો એ આપણા ઇન્દ્રિયોના વિષય છે, જે આપણું સાઉન્ડ, ટચ, ફોર્મ, રૂપ, એ બધું ઇન્દ્રિયોના વિષય કહેવાય છે, જે ટીપ હોય છે ડાળકીઓની. આના તમે અનુવાદ વાંચો, એમાં ડિટેલમાં સરખી રીતે આપ્યું છે. હરે કૃષ્ણ. તો આનો અનુવાદ લેજો 3 અને 4 નું. હરે કૃષ્ણ. આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. કોઈ પણ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે, આધાર ક્યાં છે. પરંતુ મનુષ્ય આ સુદૃઢ મૂળ વાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્રો વડે નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. ત્યાર પછી તેવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહેશે નહીં. અને ત્યાં પણ તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે, તે જ વિસ્તાર પણ થાય છે. હરે કૃષ્ણ. તો હવે કહે છે કે આ વાસ્તવિક જે સ્વરૂપ છે, જે આપણા ભૌતિક જગત છે, એકચ્યુઅલી એ કોઈને સમજી નથી શકતું કે આ ભૌતિક જગતમાં આપણે કેમ આવ્યા છે. કોઈને વિચારવું પણ નથી. કોઈને બધા લાગે છે બસ આપણે આ એન્જોય કરી રહ્યા છે, આ લાઈફ છે, બસ એન્જોય. પછી કોને જોવા જ ગયું છે, શું ખબર, કાંઈ ખબર નથી. એટલે જેટલું એન્જોય કરવું એ કરી લ્યો આ લાઈફમાં. કોને ખબર પછી શું થવાનું છે? પણ અહીંયા શાસ્ત્રોમાં લખ્યું છે શું થવાનું છે, શું પ્રવૃત્તિ થવાની છે, બધું આપ્યું છે આપણને. જે જ્ઞાનમાં હોય છે એને ખબર છે કે શું કરવાનું છે, કે આપણે આ જે આસક્તિ છે એ કેવી રીતે આપણે કટ કરવાની છે, કયા શાસ્ત્રોથી કટ કરવાની છે. તો વિરક્તના શાસ્ત્રોથી આપણે આ ઝાડને તોડી શકીએ છીએ, આ રિફ્લેક્શન ભૌતિક જગતને આપણે પાર કરી શકીએ છીએ.
આપણી ઇન્દ્રિયો તૃપ્તિમાં આપણે જે બધું છે એ બધું જ્યારે આપણે કંટ્રોલ કરે છે, કંટ્રોલ માઇન્ડ, કંટ્રોલ ઓફ સેન્સીસ, બધી કંટ્રોલ ઓફ આપણી ડિઝાયર, જે બધી ઈચ્છાઓ છે એને જ્યારે આપણે કંટ્રોલ કરે છે, જ્યારે આપણે ડિટેચ થાય છે આ બધી ચીજોથી અને ભગવાન સાથે અટેચ થાય છે, ભક્તિમાં અટેચ થાય છે, ભક્તિમાં આપણે રસ લઈએ છીએ, તો ત્યારે આપણે આ જે ભૌતિક જગતમાં જે ગૂંથાયેલો વૃક્ષ છે એનાથી આપણે બહાર નીકળી શકીએ છીએ. અને પછી આપણે જેમ કીધું આપણે જિજ્ઞાસુ હોવું જોઈએ, આપણે પરમ સત્ય છે એની ખોજમાં નીકળવું જોઈએ. એટલે ભગવાન શું છે, ભગવાનનું બધું આપણે જાણવું જોઈએ, જ્ઞાન લેવું જોઈએ. તો એ કેવી રીતે આવશે? પરંપરામાં જ્યારે આપણે ઓથોરાઇઝડ પરંપરામાંથી આપણે જ્યારે સાંભળીએ છીએ, આપણા આચાર્યોનું આપણે ઇન્સ્ટ્રક્શન ફોલો કરીએ છીએ, તે ભગવદ્ ગીતા સાંભળીએ છીએ, ભાગવતમ સાંભળીએ છીએ, તો આપણને એ જ્ઞાન મળે છે અને આપણે ધીરે ધીરે ડિટેચ થાય છે. ત્યારે આપણે માળા કરીએ છીએ, 4 નિયમોનું પાલન કરીએ છીએ, તો ઓટોમેટિક આપણું બધું સેન્સ કંટ્રોલ આવે છે અને આપણે ડિટેચ થતા જાય છે બધી જે ચીજના, જેના સાથે આપણે અટેચ ના થવું જોઈએ, અને ભગવાન સાથે આપણું એટેચમેન્ટ લાગે છે. તો જે આપણા ફોલ્સ, આ જગત મિથ્યા નથી. બધા કે છે મિથ્યા જગત છે, મિથ્યા જગત. મિથ્યા નથી છે, તો રિયલ જ છે આ જગત, પણ ટેમ્પરરી છે. તો આપણે ડિટેચ થવાનું છે આ બધી ટેમ્પરરી ચીજોથી. ટેમ્પરરી રિલેશન, આપણા રિલેશન્સ પણ ટેમ્પરરી છે. જે આપણા માતા છે, પિતા છે, એ નેક્સ્ટ લાઈફમાં એ આપણા માતા પિતા નથી રહેવાના. જે આપણા સંતાન છે એ નેક્સ્ટ લાઈફમાં સંતાન નથી રહેવાના. તો વી હેવ ટુ બી ડિટેચ વિથ, એટલે આપણે એકદમ અટેચમેન્ટમાં એટલા છે ને કે આપણે પછી એમાં જ આપણને આનંદ આવે છે, સુખ મળે છે. આપણને લાગે છે આજ આપણી લાઈફ છે, આજ આપણું વર્લ્ડ છે. પણ એકચ્યુઅલ જે રિયલ લવ છે, જે રિયલ પ્રેમ છે, જે રિયલ વર્લ્ડ, જે રિયલ આપણા રિલેશન્સ છે, એ આધ્યાત્મિક જગતમાં છે. તો જ્યારે આપણે આ બધા ડિટેચ સાથે રહીશું, તો ત્યારે આપણને ભગવાન સાથે અટેચમેન્ટ થશે, ત્યારે આપણને આપણી રિયલ પોઝિશન ખબર પડશે. આપણી રિયલ પોઝિશન શું છે? તો એ છે જે આત્માની રિયલ પોઝિશન છે એ તો કૃષ્ણદાસ જ છે. જીવેર સ્વરૂપ હોય કૃષ્ણ, નિત્ય કૃષ્ણદાસ, કૃષ્ણ ઇઝ અ નિત્યદાસ, સોરી. તો એ આપણી રિયલ પોઝિશન છે કે કૃષ્ણનો સનાતન દાસ આપણે છે, આપણે ભગવાનના અંશ છે. તો એટલે આપણે આ જે બધી ચીજોથી, ટેમ્પરરી વસ્તુઓમાં આપણે હમણાં એન્જોયમેન્ટ ફાઇન્ડ કરી રહ્યા છે, એના માટે આપણે ઘણા મજૂરી કરે છે, બધું કરે છે. ફ્યુચર માટે આપણે ફ્યુચર સેટ થઈ જાય, સેટલ થઈ જાય, એના માટે પછી ફ્યુચરમાં એન્જોય કરશું, એના માટે આપણે અત્યારથી આટલું સ્ટ્રગલ કરી રહ્યા છે. તો એ સ્ટ્રગલ શું કામનું છે? કાંઈ કામનું નથી. પણ એકચ્યુઅલી અગર આપણે ભગવાનની ભક્તિ માટે સ્ટ્રગલ કરશું, તો એ એકચ્યુઅલ રિયલ સ્ટ્રગલ હશે ને એ ત્યાં આપણને એનું એકચ્યુઅલ મિનિંગ મળશે આપણને લાઈફનું. તો એ સરેન્ડર જ્યારે આપણે ભગવાનમાં શરણે આવશું, ત્યારે જ્યારે આપણે કોઈ શંકા વગર, જ્યારે બધા આચાર્યો જે લખી ગયા છે, જે શાસ્ત્રો આપણને મળ્યા છે, એનું જ્ઞાન લે છે, શરણાગતથી આપણે જ્યારે સાંભળીએ છીએ, એકદમ એમને કે ચેલેન્જિંગ, કે ડાઉટ્સ રહેશે, તો આપણે કેટલાય હજાર કે 100 કે કરોડો જન્મ લેશું તો પણ આપણે કોઈ પરફેક્શન નહીં મળે. આપણને ભગવાનમાં ડાઉટ્સ હશે, કે ગીતામાં ડાઉટ હશે, કે કોઈ પણ શાસ્ત્રોમાં ડાઉટ આવશે તો. અને ભગવાન તો કહે છે અહમ સર્વસ્ય પ્રભુ, કે હું જ બધા આખા જગતનું હું સ્તોત્ર છું, બધું મૂળ બીજ છું, હું મૂળ છું. બધું એમનામાંથી જ નીકળે છે. તો પછી આપણે કઈ ડાઉટ, કે આપણું તો કઈ છે જ નહીં આ જગતમાં, ના આપણો આ ઘર આપણો છે, ના જે બધા આપણા રિલેશન છે એ આપણા છે. એ તો આપણી જે ઈચ્છાઓ હતી, જે કર્મો હતા, જે લેવા દેવાનું હતું, એટલે આપણે આ જગતમાં આવ્યા છે અને ભોગવી રહ્યા છે. અને હા સોરી, અને લાસ્ટ પણ ભગવાન કહે છે કે તો એવું જગત શું છે? તો ભગવાનનું આ ગોલોકા ધામ છે, જે શાશ્વત છે અને અનંત કાળથી એનું કઈ બિગનિંગ જ નહોતું. ત્યારથી આપણે છે, આપણી એક સ્પિરિચ્યુઅલ આઈડેન્ટિટી છે, આપણી એક સ્પિરિચ્યુઅલ બોડી છે, અને એ વિસ્તાર પણ થાય છે. ત્યાં કેટલી ગોલોક વૃંદાવનમાં રોજ નવી લીલા થતી હોય છે, રોજ નવા ગેમ્સ રમે છે કૃષ્ણ એમના ગોપ સખાઓ સાથે, રોજ નવું એક્ટિવિટી થાય છે, જે આપણને ભૌતિક જગતમાં લાગે છે કે અહીંયા આપણે જે છે એ ઓલરેડી પેલા થયેલું છે, આપણે ખાલી રિપીટ કરી રહ્યા છે, નવી બોડીમાં આવીને આપણે એ જ ચીજ રિપીટ કરી રહ્યા છે. પણ આધ્યાત્મિક જગતમાં તો નવું રોજ નવી લીલાઓ થાય છે. અને ત્યાં કોઈ દુઃખ નથી, ત્યાં કોઈ જરા નથી, વ્યાધિ નથી, ત્યાં મરણ પણ નથી, ત્યાં આનંદ ને આનંદ છે. અહીંયા આપણે દુઃખ ને બધું જે 4 દુઃખો છે, જન્મ મૃત્યુ જરા વ્યાધિ, એ આપણે આ ભૌતિક જગતમાં છે. ત્યાં આધ્યાત્મિક જગતમાં એવું કાંઈ નથી. અને ભગવાને 7મા અધ્યાયમાં પણ કીધું હતું કે, નહીં 10મા અધ્યાયમાં અર્જુને, કે આ તો લેશ મારો માત્ર ખાલી એક ફ્રેગમેન્ટલ પાર્ટ છે, એટલો નાનું પાર્ટ છે. તો એટલે એમની જે આટલી ટીપ હશે ને, એ આ ભૌતિક જગત આખું બ્રહ્માંડ છે. એમની આખી ટીપ હશે ને, એ આખું બ્રહ્માંડ હશે, જેટલા બ્રહ્માંડ નીકળે છે એ બધી એમના ટીપના જેટલું જ એનર્જી છે. પણ જે આધ્યાત્મિક જગત છે એ તો બહુ વિશાળ છે, એની આપણે કલ્પના જ નહીં કરી શકીએ. અને એ પરમનન્ટ છે, કાયમી છે. આ બ્રહ્માંડ તો ભગવાન એક શ્વાસ લેશે, બધું અંદર નષ્ટ થઈ જવાનું છે, એમના અંદર બધું સમાઈ જવાનું છે. તો હવે અહીંયા ડિફરન્સ આવે છે
કે આ ભૌતિક જગત અને આધ્યાત્મિક જગતનો ફરક શું છે. તો આધ્યાત્મિક જગત કાયમી છે, સોરી પરમનન્ટ છે, અને જે ભૌતિક જગત છે એ વાસ્તવિક છે. કાંઈ ઓલું નથી જે બધા કહે છે કે મિથ્યા છે, તો મિથ્યા નથી, વાસ્તવિક છે, પણ એ અસ્થાયી છે, ટેમ્પરરી છે. અને પછી અહીંયા પ્રેમ, તો પ્રેમ જે છે એ સાચો પ્રેમ છે ભગવાન સાથે જ પ્રેમ જે છે એ સાચો છે. ભૌતિક જગતમાં જે પણ પ્રેમ છે, ભલે પતિ સાથે પ્રેમ હોય, પતિ સાથે પ્રેમ હોય, ગર્લફ્રેન્ડ સાથે હોય, બાળકો સાથે, એ પ્રેમ નથી. એ શું છે, જે પણ ભૌતિક જગતમાં જે આપણું છે એ અટેચમેન્ટ હોય છે, એ લસ્ટ હોય છે, વાસના હોય છે, તો અટેચમેન્ટ હોય છે. સાચો પ્રેમ એ તો છે ભગવાન સાથે જ છે, અને એ આત્માને ખબર છે. આપણે ત્યાંના શારીરિક પ્રેમ છે જે પણ છે એ આપણા બોડીલી અટેચમેન્ટ છે બધા સાથે. પછી સાચું સુખ ક્યાં છે, તો એ આધ્યાત્મિક જગતમાં છે. અહીંયા જે છે એ કામ ચલાવ સુખ છે, જે અહીંયા આપણે અત્યારના સુખી હશું, પછી આ બોડી ખતમ થયા છે, એ સુખે ત્યાં જ એન્ડ થવાનો છે. પછી સાચા સંબંધો પણ એ આધ્યાત્મિક જગતમાં છે. આપણી સ્પિરિચ્યુઅલ આઈડેન્ટિટી ઓલરેડી છે, આપણા સંબંધ છે ભગવાન સાથે, પણ એ આપણે ત્યાંના ભૂલી ગયા છે, અને આપણે એટલે આ ભૌતિક જગતમાં આવ્યા છે. અને અહીંયા જે સંબંધો છે એ કામ ચલાવ છે, અહીંયા જ રહી જવાના છે. નેક્સ્ટ લાઈફમાં પાછા આ સંબંધો આવશે, કઈ રિલેશન હશે એ આપણને ખબર નથી. એક સ્ટોરી કીધી હતી કે એક વ્યક્તિ એના છોકરા માટે આખું એમની લાઈફ માટે એ ભગવાન સામેથી આવીને કહેતા હતા કે હાલો ભગવાનના ધામે જવાનું છે, ધામે જવાનું છે, કે નાના છોકરાઓને મોટા કરવાના છે, ભણાવવાના છે, એજ્યુકેશન કરાવવાનું છે, લોકોને જોબમાં સેટલ કરવાનું છે, બિઝનેસમાં સેટલ કરવાનું છે, લગ્ન કરાવવાના છે, એમના છોકરાઓને રમાડવા છે. એમ કરતા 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 એ મરી જાય છે. અને પછી શું થાય છે, એને એટલી આસક્તિ હોય છે એમના ફેમિલી સાથે અને ઘર સાથે, કે એ સાપ બનીને એ ઘરમાં જાય છે. અને પછી શું થાય છે, એના જ ઘરવાળાઓ એ સાપને મારી નાખે છે. એ લોકોને થોડી ખબર છે કે આપણા પૂર્વજ છે, કે આપણા દાદાજી છે કે વોટેવર રિલેશનમાં. તો આપણે અગર જેટલું આસક્તિ રહેશું આપણા ફેમિલી સાથે, તો આપણી પણ એવી જ સ્થિતિ થશે. આ ઘર સાથે આસક્તિ રહેશે. તો હમણાં વચ્ચે સાંભળ્યું હતું મારા ભક્તિશાસ્ત્રીમાં, મને મેડમ કહેતા હતા કે જેને અટેચમેન્ટ હોય છે પોતાના ઘરમાંથી, આ મારું ઘર, મારું ઘર, મારું એટલું ઘર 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 જે કરતા હોય છે, એ બીજા લાઈફમાં કોકરોચ બનીને આવે છે ઘરમાં. તો શું ફાયદો? તમે કોકરોચ બનીને આવશો, એક હિટ બેગોન આવશે આપણા ઉપર, ત્યાં જ આપણું ખતમ લાઈફ. અને પાછા આપણે કોકરોચમાં આવશું, કારણ કે જ્યાં સુધી કોકરોચની લાઈફ કમ્પ્લીટ નહીં થાય ત્યાં સુધી આવતા જ રહેવું પડશે. તો એવું છે. પછી કોઈ ઉદાસી નથી ત્યાં. હા, કોઈ બધું આનંદ આનંદ છે. અહીંયા ખાલી ઉદાસી, આપણને લાગે છે આપણે એન્જોય કરી રહ્યા છે, પણ એકચ્યુઅલી આપણે કર્મમાં બંધાય છે. અને પછી અહીંયા 4 વાસ્તવિક સમસ્યા ગેરહાજર છે, જેમ મેં કીધું. અને અહીંયા 4 વાસ્તવિક સમસ્યા પ્રેઝન્ટ છે. તો કઈ છે 4 વાસ્તવિક સમસ્યા જેમણે મેં કીધી, જેનો કોઈ હલ નથી આ ભૌતિક જગતમાં? કોઈ ડોક્ટર કે કોઈ સાયન્ટિસ્ટ નથી એનો કઈ ઉપાય લેવાનો. એ રહેવાનું જ છે પરમનન્ટ. જન્મ મૃત્યુ જરા હરે કૃષ્ણ. યસ, હરી બોલ. યસ માતાજી. જન્મ મૃત્યુ જરા વ્યાધિ. આ કોઈ સાયન્ટિસ્ટ તમારું મૃત્યુ રોકી નહીં શકે. કેટલે ટોપમોસ્ટ ડોક્ટર હશે કે સાયન્ટિસ્ટ, મૃત્યુ રોકાશે જ નહીં. મૃત્યુ થવાની જ છે, અને એ લખેલું જ છે. ઓલ્ડ એજ કોઈ રોકી નહીં શકે. જેટલા તમે બટોક્સ કરી લો, ફિલર્સ કરી લો, ઓલ્ડ એજ થવાની છે, તમારી એજ થવાની છે, બોડીની એજ થવાની છે. ડિઝીઝને આપણે કોઈ રોકી નથી શકવાના, ભલે જેટલા પણ ઇન્વેન્શન્સ આવે, દવાઓ આવે, ક્યાંક ને ક્યાંક કોઈક ને ક્યાંક કોઈક બીમારી તો હશે જ. તો આ આપણા જે છે 4 સમસ્યાઓ. તો એક નાનો બાળક હોય છે, આવી રીતે મોટો થાય છે, એજ્યુકેશન કરે છે, એના પપ્પા કહે છે હવે તું એજ્યુકેશન લે, હવે હાયર એજ્યુકેશન કર, વધારે જરાક ભણ, ડિગ્રી લે, માસ્ટર્સની ડિગ્રી લે, પીએચડી કર, એવું બધું કર તો તને સુખ મળશે. પછી એવું બધું કરે. હવે કે તું જોબ કર, તું તને ખુશી મળશે. તો એ જોબ કરે છે, પૈસા કમાવે, પણ ત્યાં શું મળે છે એને એકદમ સ્ટ્રેસ. અચ્છા તું લગ્ન કરી, તું સેટલ થઈ જાય, તો તું સેટલ થઈ જાય. લગ્ન કરીશ તો તું સેટલ થઈ જાય, તો તને શાંતિ મળશે. લગ્ન કરે, લગ્ન પછી શું શાંતિ મળે છે? બધા જે પણ આપણે મેરિડ છે બધાને ખબર છે શું શાંતિ છે લગ્નમાં. અને પછી લગ્ન પછી કે ના હવે બાળકો કરો તો તમે સેટલ થઈ જશો. બાળકો કરે પછી શું, બાળકોને પછી ભણાવવાના, મોટા કરવાના, ને એવી રીતે એ માણસનું અહીંયા ઓલ્ડ એજ આવે છે. અને પછી હોસ્પિટલ બેડમાં પડીને પછી એની મૃત્યુ થાય છે. તો પણ બધા લોકો આ પ્રોસેસને ફોલો કરે, કારણ કે બધા લાગે જે આ જ લાઈફ છે, લાઈફ આપી છે આના માટે આપી છે, પણ લાઈફ આના માટે નથી આપી. લાઈફ આપણને આપી છે, એક ચાન્સ આપ્યો છે ભગવાને કે ભક્તિ કરો ને નીકળો અહીંયાથી. આપણને એટલી કોન્શિયસનેસ આપી છે. કૂતરાઓ બિલાડોમાં કોન્શિયસનેસ નથી, ઝાડમાં કોન્શિયસનેસ નથી, ભગવાનનું રિયલાઇઝેશન કોન્શિયસનેસ નથી આપણને આપ્યું છે, આપણને નોલેજ આપી છે, આપણને ઇન્ટેલિજન્સ આપી છે. તો આપણે પણ એનો ગેરફાયદો પાડી રહ્યા છે અત્યારના. આપણે જે આપણને ફ્રીડમ આપી છે એનો આપણે મિસયુઝ કરી રહ્યા છે.
તો અહીંયા શું છે કે સાચું સંગઠન શું છે? તો સાચું સંગઠન શું લાગે છે તમને? શું છે? કયું છે ટ્રુ ઓર્ગેનાઇઝેશન? કે આપણી ઓફિસ છે કે આપણું સોશિયલ સર્કલ છે, જેમ બધાના લાયન્સ ક્લબ હોય છે, કયા કંઈક તો ક્લબ હોય છે સોસાયટીના. સોશિયલ ક્લબ હોય છે કે સંસ્થા હોય કે પોતાનો સમાજ હોય છે, મારો આ સમાજ છે, આ સમાજના મેમ્બર છે. શું લાગે છે શું છે ટ્રુ ઓર્ગેનાઇઝેશન? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. આધ્યાત્મિક સંગઠન સૌથી સારું કહેવાય, જે આપણને હંમેશા ભગવાનના નામ માટે પ્રેરણા આપતું રહે અને આપણે ભક્તિ ક્યાંય રોકાય નહીં, ઇન્સ્પિરેશન દેતું રહે આપણને. હરે હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. હરી બોલ. બહુ સરસ જવાબ આપ્યો. યસ. તો સાચું સંગઠન જે આપણને ભગવાનના માટે ભગવાનના તરફે લઈ જાય છે એને સાચું સંગઠન કહેવાય છે. તો મારા ભગવાન એ જ મારો સાચો સંઘ છે. માય લોર્ડ. તો આ છે ગોલોક વૃંદાવનના જે આ બધા ચિત્ર છે. આ બધા ચિત્ર પણ દિવ્ય છે. કેમ? પેલા પણ મેં કીધું હતું કે પ્રભુપાદના જે શિષ્યો છે એમને આ ચિત્ર બધા દોર્યા છે. અને પ્રભુપાદ એકદમ આંખ બંધ કરીને વર્ણન કર્યું. બધા જે ડિસાઇપલ્સ હતા, જે બધા શિષ્યો હતા, એ આવી રીતે ડ્રો કરીને કરતા હતા. તો આવી રીતે કેવી રીતે ડ્રો કરી શકે? જેને કૃષ્ણ કોણ છે ખબર નથી, કોઈ દિવસ કોઈને કૃષ્ણને જોયા નથી. એવા બધા ફોરેનર્સ હતા, એ લોકો યુએસના હતા, યુકેના હતા. એ લોકો કેવી રીતે ડ્રો કરી શકે જેમને કૃષ્ણ જ નથી જોયા? તો પ્રભુપાદે જેમ જેમ વર્ણન આપ્યું છે એમ એ લોકોએ બનાવ્યા છે. તો આ બધા દિવ્ય છે, કારણ કે પ્રભુપાદ ઓલરેડી ત્યાં પહોંચી જતા હતા, લીન થઈ જતા હતા અને એમને બધું દેખાતું હતું. એમના સમક્ષ બધું આ બધું બધી લીલાઓ દેખાતી હતી ને એવી રીતે એ ડિસ્ક્રાઇબ કરતા હતા. તો અહીંયા છે આ બધા કૃષ્ણ ભગવાન બધા એના ગોપાઓ સાથે બેસીને બધા બીજા બધાનું પણ એઠું જમતા હતા, બધા ભોગ ધરાવતા હતા, એઠા હાથેથી પણ ખવડાવતા હતા, એ પોતે પણ બીજાને ખવડાવતા હતા. એટલે એવો એ સાખ્યા રાસમાં હતા બધા. એમના ભક્તો જ છે આ બધા, પણ એ સાખ્યા રાસમાં છે. પછી આ બધા શાંત રાસમાં છે એમના ભક્તો. ગાય છે, અહીંયા મોર છે, પેરેટ છે, હિરણ છે, હંસ છે, કમળનું ફૂલ છે. આ બધા શાંત રાસમાં છે. આ પણ બધા ભગવાનના દાસ જ છે, પણ શાંત રાસમાં છે. સોરી, ભક્ત છે પણ શાંત રાસમાં છે. બધા વૃક્ષ છે, ફૂલ છે, આ પણ બધા શાંત રાસમાં આવે છે. અને બધા સાખ્ય રાસમાં આવે છે. બધા એના ફ્રેન્ડ્સ જે બધા છે, બલરામજી છે, એ તો વાત્સલ્યમાં આવે, મોટા ભાઈ છે કરીને. પણ સાખ્ય ને વાત્સલ્ય રાસ બે આવે છે ને. એવી રીતે રોજ નવી નવી લોકો ગેમ્સ રમતા હોય છે. અહીંયા હવે નવી ગેમ શું છે? હવે તો બધું ઓનલાઈન વિડીયો ગેમ્સ આવી ગઈ છે. ઓનલાઈન એપ ડાઉનલોડ કરો, કેટલી બધી મગજ ખરાબ કરવા જેવી ગેમ્સ આવી છે. મારધાડની ને પબજી કરીને ગેમ્સ ને એમાં લોકો વચ્ચે તો એવી ગેમ આવી હતી કે સુસાઇડ પણ કરતા હતા લોકો બ્લુ વેલ કરીને. એટલે આવી બધી ગેમ્સ હવે અહીંયા આવે છે, કારણ કે આ કલયુગ છે અને બસ લોકોનું મગજ ખરાબ કરવા જેવી બધી ચીજો છે. નેટફ્લિક્સ છે, ગેમ્સ છે, ટિકટોક છે. તો ઇન્ડિયામાં બેન થઈ ગયું છે પણ અહીંયા ચાલે છે હજી. તો એવા બધા એટેન્શન સીકર બની ગયા છે હવે, કે એક લાઇક નહીં મળે તો લોકો ડિપ્રેશનમાં આવી જાય છે કે મને લાઇક્સ નથી મળતા, મને એટેન્શન નથી મળતું, એમાં ડિપ્રેશનમાં આવે છે. તો એ આ બધું અહીંયા શું છે? આ બધા દુઃખોના કારણ છે. અહીંયાની જે એન્જોયમેન્ટ છે, આપણને લાગે છે આપણે એન્જોય કરી રહ્યા છે, નેટફ્લિક્સ જોઈ લે, ઇન્સ્ટાગ્રામ જોઈ લે, પણ શું થાય છે? અંદરથી મન મૂંઝવાય છે, ડિપ્રેશનમાં આવે છે. પણ આધ્યાત્મિક જગતમાં ખાલી એન્જોયમેન્ટ છે ને વિવિધતાથી એન્જોયમેન્ટ છે. તો આ બધા એમના બધા ભક્તો સાથે એમનો જે છે લીલાઓ, અને રોજ લીલા થાય છે, નવી નવી લીલા થાય છે. અને ભગવાન હંમેશા રોજ નવી લીલા થાય છે. એકે દિવસ નહીં કે લીલા નહીં થતી, અને બધા કૃષ્ણ કૃષ્ણ કરે છે. 15.6 ન તદ્ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવકઃ યદ્ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમં મમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ માતાજી. મારું તે પરમ ધામ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે અને ન તો અગ્નિ કે વીજળી દ્વારા. જે મનુષ્યો ત્યાં પહોંચી જાય છે તેઓ આ ભૌતિક જગતમાં ફરી કદી પાછા આવતા નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે અહીંયા ભગવાન એમના ધામનું ડિસ્ક્રિપ્શન આપે છે કે મારું ધામ કેવું છે, કેમ તમારે મારી પાસે આવવું જોઈએ. એટલે આપણને એક પ્રેક્ટિકલ દેખાડે છે, નજારો દેખાડે છે, એક આમ ટ્રેલર આપે છે કે તમે આ ભૌતિક જગ્યામાં તમને લાગે છે કે એન્જોયમેન્ટ છે. આપણે ત્યાંનું શું છે, કુવાના મેંડક છે. આપણે પણ પેલી કુવામાં જે છીપકલી ફસાઈ ગઈ હતી એ રીતે આપણે છીપકલી છે. તો અહીંયા ભગવાન આપણને એમનું ધામનું વર્ણન આપે છે કે ભાઈ જો મારું ધામ કેવું છે. તો એમ ભગવાન શું કહે છે કે ત્યાં ન સૂર્ય ન ચંદ્ર, ત્યાં કોઈ લાઇટ કે ઇલેક્ટ્રિસિટીની જરૂરત નથી. કારણ કે ભગવાન એટલા તેજસ્વી છે કે એમના તેજથી જ આખું ગોલોક વૃંદાવન જે એમનું વૈકુંઠ, સોરી,
એ પ્રકાશિત હોય છે. ત્યાં કોઈ અગ્નિની પણ જરૂરત નથી કે અગ્નિથી પણ કઈ પ્રકાશ કરવાની જરૂરત નથી. તો અહીંયા ભગવાન એ કહે છે કે ના કોઈ વીજળી કે કાંઈ નથી જોતું, ઇલેક્ટ્રિસિટી એનો મતલબ. અને જો અહીંયા જે મનુષ્ય પહોંચી જાય છે તો એ પાછો આ ભૌતિક જગતમાં ફરી કદી પાછો આવતો નથી. કારણ કે એકવાર પાછા આપણે વયા જશું પછી આપણને ખબર પડી જશે કે ભાઈ મેં કેટલા જન્મ અહીંયા વેસ્ટ કર્યા છે. કીડી બની છું, મકોડો બની છું, અજગર બની ગયું, જે પણ છે આપણે બનીને આપણે હોઈ જાય તો આપણે પછી પાછો એ ચાન્સ જ નહીં કે આપણે પાછા અહીંયા આવશું. તો એકવાર જે આપણે ત્યાં પાછા વયા જશું તો પછી ફરીથી કોઈ દિવસ આ ભૌતિક જગતમાં આપણે પાછું જન્મ અને મૃત્યુમાં આવવાના નથી, આ ભૌતિક જગતમાં ફસાવાના નથી. તો અહીંયા ભગવાન એ કહે છે મમાઈવાંશ જીવલોકે જીવભૂત સનાતનઃ મનઃશસ્તાનીન્દ્રિયાણિ પ્રકૃતિસ્થાની કર્ષતિ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આ બધ જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. બદ્ધ જીવનના કારણે તેઓ બધી ઇન્દ્રિયો 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, તો હવે અહીંયા ભગવાન કહે છે કર્ષતિ. કર્ષતિ એટલે સ્ટ્રગલ. આપણે સ્ટ્રગલ કરી રહ્યા છે આ ભૌતિક જગતમાં, કે આ બધા અહીંયા કહે છે કે બધા જીવો મારા સનાતન અંશ છે. આ બધા જગતમાં બધા જીવો, અહીંયા ભગવાન કહે છે બધા જગતમાં. તો આપણો એક જ જગત નથી, ઘણા જગત છે, જે 14 ગ્રહ છે. 14 આપણે ગઈકાલે જોયા હતા. હા, બ્રહ્મલોક સુધી, પાતાળ લોક સુધી કેટલા 14 ગ્રહ છે, અને એવા કેટલાય તો સેંકડો બ્રહ્માંડો છે. તો બધા બ્રહ્માંડમાં, બધા ગ્રહમાં, બધા જગતમાં, સૂર્યમાં પણ જીવ છે, ને ચંદ્રમાં પણ જીવ છે, અગ્નિમાં પણ જીવ છે, બધામાં જીવ છે. તો બધા જ એ જગત અને બધા જીવો મારા સનાતન અંશ છે. એટલે આપણે પણ ભગવાનના અંશ છે. અને ભગવાન અહીંયા શું કે છે, અને બધા જીવનના કારણે, હા, બદ્ધ જીવના કારણે, કારણ કે આપણે 3 ભૌતિક પ્રકૃતિના 3 ગુણોમાં ફસાઈ ગયા છે. એટલે આપણે બદ્ધ જીવ બની ગયા છે. આપણી ઈચ્છાઓના લીધે આપણે બદ્ધ જીવ થઈ ગયા છે, કર્મોના લીધે આપણે બદ્ધ જીવ થઈ ગયા છે. તો અને આ 3 ગુણોના લીધે આપણે બદ્ધ જીવ થઈ ગયા છે. કારણ કે આપણે પ્રકૃતિમાં એવા છે, બ્રહ્માંડમાં એવા છે, ભૌતિક જગતમાં એવા છે, તો આપણે બંધાઈ જાય છે. નહીં તો આપણી આત્મા પણ ભગવાનની જેમ સનાતન છે, સચ્ચિત આનંદ છે. ભગવાન સચ્ચિત આનંદ છે, સનાતન છે. તો આપણી પણ આત્મા સનાતન છે. એનો કોઈ દિવસ નષ્ટ થવાનું નથી. આત્માનો કોઈ દિવસ નષ્ટ નથી થવાનું. તો અહીંયા ભગવાન એ કહે છે કારણ કે એ બધી જીવ કારણે તેઓ બધી જ ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરે છે. કે આપણે બધી ઇન્દ્રિયોની તૃપ્તિ માટે આપણે સંઘર્ષ કરી રહ્યા છે. સારું ખાવાનું મળે, સારું રહેવાનું મળે, પહેરવાનું મળે, ફરવાનું મળે, એના માટે આપણે સ્ટ્રગલ કરી રહ્યા છે. અને જેનો મનનો પણ 6 ઇન્દ્રિયો, તો 6 ઇન્દ્રિયો એટલે શું, આપણી 5 ઇન્દ્રિયો તો છે, આંખ, નાક, કાન, ત્વચા, હાથ, જીભ, અને અહીંયા છે મન. તો મન આપણો 6th સેન્સ કહેવાય છે. તો એ મન છે. તો મનથી પણ આપણે એકદમ સંઘર્ષ કરી રહ્યા છે. તો અહીંયા રાઈટ હેન્ડ સાઈડમાં કોનો પિક્ચર દેખાય છે? આ કોઈ યાદ છે? આ શું સ્ટોરી છે? હા, આપણે આર્થોમાં લીધી હતી. આ અર્થાર્થી જિજ્ઞાસુ, કે આર્થો પણ જે હોય છે, દુઃખી હોય છે, એ પણ ભગવાનના શરણે જાય છે. તો યસ, હરે કૃષ્ણ. ગજગ્રાહની સ્ટોરી છે. યસ, ગ્રહની story. ગજેન્દ્ર. યસ, ગજેન્દ્ર મોક્ષ. ગજેન્દ્ર મોક્ષની સ્ટોરી છે. કે હરી બોલ. મગર હાથીનો પગ પકડે છે સરોવરમાં, હા, અને પછી એને બચાવવા ભગવાન વિષ્ણુ આવે છે. યસ. પછી લક્ષ્મીજી એમને પૂછે છે કે અમે એકદમ ઉતાવળા ક્યાં જાવ છો, શું થયું? કે એટલે કે છે કે એક હાથી છે ને તે અત્યારે તકલીફમાં છે, કે છે એને મને બહુ જ રોજ એક કમળ મને ચડાવતો હતો, કે છે તળાવમાં એ રહે છે ને, તો દરરોજ એક કમળ ભગવાન વિષ્ણુને ચડાવે છે. એટલે કે છે એને મારી બહુ સેવા કરી છે, તો મારે એને બચાવવા જવું પડશે. અને પછી જઈને મગરને મારી નાખે છે ને ગજને બચાવે છે. ના, ગજેન્દ્ર મોક્ષ. બેવને મોક્ષ મળે છે એમ તો. હા, ઓકે. હરી હા, મગરને મારીને એનો મોક્ષ કરે છે, અચ્છા, અને ઓકે. ગજેન્દ્રનો જીવ બચાવે છે. અચ્છા, વાવ, તમને તો ડિટેલમાં ખબર છે. મેં આટલી ડિટેલમાં નથી ખબર, પણ યસ. તો હરી બોલ. થેન્ક યુ માતાજી ફોર શેરિંગ. તો ગજેન્દ્ર હા, એવું જ હોય છે કે ગજેન્દ્ર રોજ એક કમળ ચડાવતા હોય છે ને, ઓકે, ઓકે. એટલે ભગવાન વિષ્ણુ એને પર પ્રસન્ન થયેલા હોય છે. અને અચ્છા. પછી જયારે બહુ ગજેન્દ્ર ને બધી હાથણીઓ ભેગા થઈને આર્તનાદ કરે છે ભગવાનને, કે ભગવાન બચાવો, કે છે મગર એનો પગ ખેંચી લે છે હાથીનો. કેટલા વર્ષ સુધી માતાજી, એ પણ કહી દો. ને કેટલા વર્ષ સુધી આ થાય હા, છે? એ ખબર નહીં, પણ ખાસા ઘણા વર્ષો સુધી એક ગજગ્રાબ મગર અને હાથીની લડાઈ ચાલે છે. ઘણા ઓકે, વર્ષો સુધી ચાલે છે હાથી. એ મને હરી. નથી ખબર. ઓકે, ઓકે. થેન્ક યુ માતાજી સો હરે મચ. કૃષ્ણ.
હરે કૃષ્ણ. યસ. વાવ, માતાજી મારાથી પણ વધારે ખબર છે, સોરી. તો હું શોર્ટમાં કહીશ. ભાગવતમની આ કથા છે. તો ગજેન્દ્ર જે છે હતા એ હાથી હતા અને એના બધા જે એટલે ઝુંડ સાથે જઈ રહ્યા હતા, એમની પત્ની, બાળકો, બધા ફેમિલી મેમ્બર્સ જે બધા હતા. તો નદી પાર કરવાની હતી. તો એમાં પેલા આ જાય છે ગજેન્દ્ર, નદીમાં જાય છે ને ત્યારે એક મગરમચ્છ જે છે એ એમનો પગ પકડી લે છે. તો એ કહે છે બચાવો બચાવો એમને બધા ફેમિલી વાળાઓને. તો બધા કહે છે ના ના, અમે આવશું તો અમને પણ એ પકડી લેશે અને મારી નાખશે, રહેવા દો, અમે નથી આવતા, તમે અહીંયા ફોડો. તો એકદમ 1000 વર્ષ સુધી એ લોકો સ્ટ્રગલ કરે છે, પગ છોડાવવાની. તો એને કરશતી આપણે પણ કેટલા કરોડો ને કરોડો જન્મથી આપણે સ્ટ્રગલ કરી રહ્યા છે, પણ આપણે ભક્તિમાં આવતા નથી, આપણે ભગવાનને યાદ નથી કરતા. તો જયારે ગજેન્દ્ર મોક્ષને યાદ આવે છે કે મેં પાછલા જન્મમાં મેં ભગવાનની ભક્તિ કરી હતી, તો જે માતાજીએ કીધું, મને આ પાર્ટ નહોતી ખબર. તો મે બી રોજ ફૂલ અર્પણ કરે છે, કમલનું ફૂલ જોઈ છે ને અર્પણ કરે છે, નદીમાંથી તોડીને. તો એટલે ભગવાન પ્રસન્ન થાય છે, કારણ કે એ ભગવાનના શરણે આવે છે અને ભગવાન તરત ગરુડમાં આવે છે અને ગજેન્દ્રને મોક્ષ આપે છે. આનો વધ કર્યો હશે મગરમચ્છનો, પણ એને પણ મોક્ષ મળે છે. ને એ લોકો પણ પાછલા જન્મમાં કંઈક રાજા ને કંઈક હતા, હવે મને એની સ્ટોરી યાદ નથી. ભાગવતમ બધું ડિટેલમાં આપ્યું છે. તો આપણે લેવલ 2 માં ને તમે ભાગવતમ સાંભળશો તો બહુ ડિટેલમાં આવે છે. યસ નીતિ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. આમાં એક એક્સટેન્શન હજી મેં સાંભળ્યું છે જે બહુ સરસ છે. વિનોદ અગ્રવાલ કરીને બહુ સારા યસ. એકચ્યુઅલી ભજન ગાય છે કૃષ્ણ ભગવાનના. એમણે આનું એક એક્સટેન્શન કર્યું છે કે જ્યારે મગરનો ઉદ્ધાર કરી નાખ્યો ભગવાને, તો ગજે ભગવાનને કીધું કે તમે શેના માટે આવ્યા હતા? તો ભગવાને કીધું તારી રક્ષા માટે. તો એમણે કીધું તમે મારી પેલા પછી મગરને કેવી રીતે મોક્ષ આપ્યો? તો એમને કીધું કે જેને મારા ભગતના પગ પકડી લીધા, એટલે એમનો ભગત એટલે ગજ. તો કે જેને મારા ભગતના પગ પકડી લીધા હોય તો એનો ઉદ્ધાર તો પેલા બને જ છે ને. એટલે તારો ઉદ્ધાર તો થવાનો હતો, પણ તારા પગ પકડીને એને પોતાને પણ મોક્ષનો અધિકારી બનાવી દીધો. હરે કૃષ્ણ. વાહ, બહુ સરસ, સાચી વાત છે. સરસ સરસ. તો આપણે સાચું પણ ભગવાનના ભક્ત, એટલે કે આપણે પણ ભગવાનના ભક્તના શરણે જવું જોઈએ. જેમ ભગવાનના ભક્ત છે, આ બધા આચાર્યો છે આપણા, એમના જયારે આપણે શરણે જાય છે, તો મેં જ કીધું ને કે ભક્તો વધારે કૃપાલુ છે ભગવાન કરતા. ભગવાનની કૃપા તો આપણને ક્યારેય મળશે, પણ ભગવાન તો ભક્તોની કૃપા હંમેશા એમના ભગવાન તો કે છે જ ને, ભગવાન તો કે છે હું દાસનો પણ દાસ છું. મારો હા. દાસનો દાસ છું હું, તો કે મારા આપણે ભક્તોનો દાસ છું. ને આપણે તો દાસ ભક્તોનો દાસ. ભક્તો જે કેમ કરે છે, બોડાણાનું ગાડું એમને નતું હાંકયું. બોડાણાનું ગાડું હાંકવા પણ બેસી ગયા હતા ને ભગવાન તો. યસ, હરે કૃષ્ણ. વાવ, સરસ. તો આપણે પણ દાસનો દાસ બનીએ છીએ, ત્યારે આપણને ભક્તની કૃપા મળે છે, ગુરુની કૃપા મળે છે, ભગવાનની કૃપા મળે છે. તો બહુ સરસ તમે આપ્યું આ વર્જન. મને પણ નહોતી ખબર. થેન્ક યુ સો મચ માતાજી ફોર કોન્ટ્રીબ્યુટિંગ. હરે કૃષ્ણ, થેન્ક યુ. તો અહીંયા ભગવાન કહે છે કે આપણે અગર શરણે જાવશું તો આપણે આ બધા ભૌતિક જગતના જે સ્ટ્રગલ છે, આ જે કરશતી કહે છે, એનાથી આપણે મુક્ત થાય છે. તો આપણે આજે આ બોડીથી બીજી બોડીમાં જે આપણે ટ્રાન્સમાઇગ્રેટ થાય છે, તો એ આપણે સ્ટ્રગલ કરી રહ્યા છે. તો એને પણ કરશતી કહેવાય છે કે આપણે જે ઈચ્છાઓની આપણે બધી પૂર્તિ કરવા માટે જે આપણા પાપ કર્મોના બધા ભોગ ભોગવે છે, તો એ પણ એક સ્ટ્રગલ કહેવાય છે, એક બોડીથી બીજી બોડીમાં. આપણને હજી સમજાતું નથી, પણ જયારે આપણે આ સાંભળીએ છીએ આવી રીતે ડિવોટીઝના સંઘમાં, જેમ તમે બધા સાંભળીને મને પણ જ્ઞાન આપી રહ્યા છો, તો એવી રીતે જયારે આપણે સમજીએ છીએ અને સાંભળીએ છીએ, તો ત્યારે આપણને ખબર પડે છે કે એકચ્યુઅલી આપણું ગોલ શું છે. તો આપણે અહીંયાથી આ મુક્ત થવાનું છે, આ ભૌતિક ચક્કરમાંથી આપણે મુક્ત થવાનું છે, એ આપણું આ ગોલ છે. તો અહીંયા ભગવાને કીધું આપણે અંશ છે. તો અંશ એટલે એમ નહીં કે આપણે એક ભગવાનના પાર્ટ હતા, તો હવે ભગવાનના પાર્ટ તૂટી ગયા છે. જેમ એક ઢીંગલી હોય, ઢીંગલીને આપણે કીધું પાર્ટ તોડી શકે, હાથ પગ તોડી શકે, એની મુંડી પણ કાઢી શકે. તો એમ આપણે પાર્ટ્સ નથી, આપણે ભગવાનના અંશ છે. પણ આપણી ભગવાનને આપણી જે ક્વોલિટી છે, સ્પિરિચ્યુઅલ ક્વોલિટી, એ ભગવાન જેવી છે. આપણી જે સ્પિરિચ્યુઅલ ક્વોલિટી છે, એ ભગવાન જેવી છે. પણ આપણે ક્વોન્ટિટી વાઇઝ ભગવાન જેવી રીતે નહીં થઈ શકે. ભગવાનની તો કેટલી પત્નીઓ હતી, 16,108 પત્નીઓ હતી, પણ હરેક પત્ની સાથે ભગવાન
એક કૃષ્ણ હતા, હરેક મહેલમાં ભગવાન કૃષ્ણ હતા, દરેક મહેલમાં. અને જ્યારે બધા એક સાથે કૃષ્ણ બહાર આવતા હતા તો બધા એક થઈ જતા હતા. પણ આપણે ખાલી ભગવાનના એક અંશ છે, આપણે કઈ રીતે એક્સપેન્ડ નહીં થઈ શકે. રામ પણ ભગવાન છે, વિષ્ણુ પણ ભગવાન છે, નરસિંહ પણ દેવ છે. તો એ ભગવાનના બધા પર્સનલ એક્સપેન્શન છે. આપણે પણ એક્સપેન્શન છે, પણ આપણે ઓલા બધા ઇન્ટરનલ એક્સપેન્શન, આપણે એક્સટર્નલ એક્સપેન્શન છે. આપણે ખાલી માત્ર એમના અંશ છે. ક્વોલિટીમાં આપણે સેમ હશું, ક્વોન્ટિટી વાઇઝ આપણે એવી રીતે એક્સપાન્ડ નહીં થઈ શકે. આજે મારો હું બીજો અવતાર નહીં બનાવી શકું. આજે બધા બનાવે છે, કંઈક ટેકનોલોજી આવી છે એઆઈની, બટ એ બધી ફેક છે, એ કંઈ પરમનન્ટ નથી. પણ ભગવાનના બધા છે એ બધા દિવ્ય જ છે. નરસિંહદેવ છે, રામ છે, વરાહ અવતાર છે, બધા અવતાર એ બધા દિવ્ય અવતાર જ છે, અને એ સ્વયં ભગવાન છે. તો આપણે પણ એક્સટર્નલ ફ્રેગમેન્ટલ પાર્ટ છે ભગવાનના. તો અહીંયા એક એક્ઝામ્પલ આપ્યો છે, જેમ સમુદ્રમાં જે પાણી હોય છે, તો પાણી ખારું હોય છે. તો એમાંથી આપણે એક બૂંદ પણ કાઢે તો એ પણ એવું જ ખારું રહેવાનું છે, જેમ એ પાણી ખારું રહેવાનું છે. અને જેની કોમ્પોઝિશન છે એ પણ H2O જ છે. અને જે સમુદ્રનું પાણી પણ એ પણ H2O જ કોમ્બિનેશન હશે. તો ક્વોલિટી વાઇઝ એ સેમ છે. જેમ ગઈકાલે પણ મેં કીધું સોનો, તો સોનામાંથી 1 કિલો સોનામાંથી પણ 1 ગ્રામ કાઢવું તો એ ક્વોલિટી સેમ જ રહેવાની છે. સોનું સોનું જ રહેવાનું છે, ખાલી ક્વોન્ટિટીમાં ઓછું થઈ ગયું છે. તો આપણે નાના નાના પાર્ટ છે એવી રીતે. ક્વોલિટી, સ્પિરિચ્યુઅલ ક્વોલિટી આપણી પણ આત્મા સચ્ચિદ આનંદ જ છે. જેમ ભગવાન સચ્ચિદ આનંદ છે, આપણે પણ સચ્ચિદ આનંદ છે. પણ કારણ કે આપણે ભૌતિક જગતમાં 3 ગુણોમાં ફસાઈ ગયા છે, એટલે આપણે મલિન થઈ ગયા છે, કન્ટામિનેટ થઈ ગયા છે, બધી જીવ થઈ ગયા છે. યસ, ડ્રોપ ઓફ ઓશન. તો આપણે માત્ર એક આવી રીતે બૂંદ છે. જેમ અગ્નિની પણ જયારે પેટાવે તો ત્યારે આવી રીતે નાના નાના આવા ફૂંકા નીકળે છે. તો એ પણ આપણે ક્વોલિટી સેમ જ હોય છે, પણ ક્વોન્ટિટીમાં આપણે નાના છે. અને ભગવાન તો એકદમ સર્વવ્યાપી છે. જે કૃષ્ણ ભગવાન છે, સચ્ચિદાનંદ છે. સિમિલર ઇન ક્વોલિટી બટ નોટ ઇન ક્વોન્ટિટી. તો ગુણવત્તામાં સમાન છે, પરંતુ જથ્થામાં આપણે નથી. યસ, 15.8. શરીરમ યદવાપ્નોતિ ઉત્ક્રામતીશ્વરઃ ગૃહીત્વૈતાનિ સંયાતિ વાયુર્ગંધાનિ વાશયત. હરે કૃષ્ણ. અનુવાદ લેજો પ્લીઝ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, બોલો. જેવી રીતે પવન સુગંધની એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. હરે કૃષ્ણ. હરે બોલ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો હવે અહીંયા કહે છે કે જેવી રીતે પવન સુગંધની એક સ્થળથી બીજી સ્થળ, હવે અગર પવન જતો હોય ને ત્યાં ગુલાબનો હશે, બુકે હશે, તો એ ગુલાબની સુગંધ લઈ જશે. અને જ્યાં કચરાનો ઢેર હશે તો એ કચરાની જ ગંધ લઈ જશે. તો એવી આપણી આ ચેતના છે. જેવી આપણી ચેતના હશે, હવે કૂતરા બિલાડીની જેમ આપણે આખા લાઈફ બાઈજા છે, યા કૂતરા બિલાડીની જેમ વાસના હશે આખી લાઈફ, તો આપણને નેક્સ્ટ બોડી એવી જ કૂતરા બિલાડાની જેમ મળવાની છે. અને અગર આપણે સારા કામ કર્યા છે, પુણ્ય કામ કર્યા છે, સકામ કર્મ સારા કામ કર્યા છે, સારું મેન્ટાલિટી રાખ્યું, ભગવાનની ભક્તિ કરી છે, ચલો ભગવાનની ભક્તિ પછી સારા કાર્ય કર્યા છે, કોઈનું આપણે કોઈને હાનિ નથી પહોંચાડ્યું, કોઈને ખરાબ નથી કીધું, તો આપણને એવી સારી યોની મળશે, દેવતાઓની યોની મળશે. પણ અગર આપણે ભગવાનની ભક્તિ કરી છે, એકદમ 4 નિયમોના પાલન કર્યા છે, 16 માળા કરી છે, કોઈ દિવસ આપણે આળસ નથી કરી ભક્તિમાં, તો આપણે ભગવાનનો ધામ મળી શકે છે. તો જેવી આપણી ચેતના હશે એવી આપણને યોની મળશે. એ આપણે પેલા પણ જોયું હતું. તો એવી આપણી કોન્શિયસનેસ હશે. અને અહીંયા તો આપણે વારંવાર જેવી ચેતના હશે એવી રીતે વારંવાર આપણને શરીર મળતું જશે. તો અહીંયા જોઈએ આપણે. યસ, ઉત્ક્રામંતમ સ્થિતમ વાપી ભુંજાનમ વા ગુણાન્વિતમ વિમૂઢાનાનુપશ્યન્તિ પશ્યન્તિ જ્ઞાનચક્ષુષઃ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે મૂર્ખ મનુષ્ય સમજી શકતા નથી કે જે પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે. તેમજ એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી હોય છે તે આ સર્વ જોઈ શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જે જ્ઞાનમાં નથી તો એને સમજાશે જ નહીં કે આ બોડી ચેન્જ કેમ થાય છે, કે આ કૂતરાની બોડીમાં કેમ છે, આ મનુષ્યની બોડીમાં કેમ છે, પક્ષીની બોડીમાં કેમ છે. તો એને કોઈ સમજાશે જ નહીં, કારણ કે એને જ્ઞાન જ નથી. કે એ લોકોને એમ જ લાગે છે કે થિયરી હોય છે ને કે બધું મરવા પછી આપણે બધા એક જ થઈ જવાના છે. તો 15.8 અહીંયા ભગવાન ખારીજ કરે છે
એ ફિલોસોફીને કે બધું એકમાં થઈ જવાનું છે. હ્યુમન બોડી આ લાસ્ટ બોડી છે, એના પછી આપણે બધા એકમાં થઈ જવાના છે, એકમાં સમાઈ જવાના છે, એક લાઇટમાં સમાઈ જવાના છે, બ્રહ્મ જ્યોતિર્માં સમાઈ જવાના છે. તો અહીંયા ભગવાન કહે છે કે જેવી ચેતના હશે એવી બીજી બોડી મળશે. અને એટલે એ કહે છે કે આપણને આ જે બોડી મળી છે, આપણને એક ચાન્સ મળ્યો છે કે આપણે ભક્તિ કરે અને આપણે ટ્રાન્સફોર્મ થાય. તો એ બધાને આ ચાન્સ નથી મળતો. તો હવે આપણે જેવા કર્મ કરશું તો એ આપણી નેક્સ્ટ બોડી ડિસાઇડ કરશે. આપણને આ બોડી મળી છે કે એ આપણને ક્યારેય ખબર નહીં પડે, પણ હવે આપણને ખબર છે કે નેક્સ્ટ બોડી આપણે કેવી જોઈએ છે. તો એવા પછી આપણા જ્યારે જ્ઞાનમાં આવે છે તો આપણે એ ચેન્જ કરી શકીએ છીએ, આપણે ટ્રાન્સફોર્મ થઈ શકીએ છીએ. તો અહીંયા એટલે કહે છે કે જે જ્ઞાન છે, જ્ઞાન ચક્ષુષા, પાછું આવ્યું છે જ્ઞાન ચક્ષુષા. તો જ્યારે આપણે જ્ઞાન લે છે, પરંપરામાંથી જ્ઞાન લે છે, શાસ્ત્રોનું આપણે ધ્યાન કરીએ છીએ, આપણે સાંભળીએ છીએ, ભાગવતમ સાંભળીએ છીએ, ભગવદ ગીતા સાંભળીએ છીએ, ઓથોરાઇઝ સોર્સથી જ્યારે આપણે સાંભળીએ છીએ તો આપણને જ્ઞાન મળે છે કે આપણે આ ભૌતિક જગતમાં 3 ગુણોના લીધે ફસાઈ ગયા છે. આપણી ચેતના એટલે મલિન છે. જ્યાં સુધી આપણે ભક્તિ નહીં કરીએ, જ્યાં સુધી આપણે માળા નહીં કરીએ, જ્યાં સુધી આપણે શુદ્ધ નહીં થાય, ડિટેચ નહીં થાય આ ભૌતિક ચીજોથી, તો ત્યાં સુધી આપણે આમાં જ ફરતા રહેશું. તો એટલે જ્ઞાન ચક્ષુથી આપણે આગળ વધી શકીએ છીએ અને બધું જોઈ શકીએ છીએ. હવે અહીંયા એક ફોટો આપ્યો છે. તો અહીંયા એક માણસ સ્ટ્રગલ કરી રહ્યો છે, એની આત્મા નીકળી રહી છે. અહીંયા જ્યાં રાક્ષસ આવ્યા છે, યમરાજ, યમદૂતો જેવા આવ્યા છે, એને કાઢી રહ્યા છે. પણ બધા અહીંયા ખાલી બેઠા છે આમ હાથ પકડીને કે ઓ માય ગોડ શું થઈ રહ્યું છે, શું, કારણ કે એને જ્ઞાન જ નથી કે એની આત્મા નીકળી રહી છે. એમને લાગે છે કે બસ અહીંયા બોડી ખતમ થઈ ગઈ, અહીંયા જ બધું પતી ગયું. પણ આત્મા જે છે એ છે કોઈને ખબર જ નથી. જે જ્ઞાનમાં નથી એને ખબર જ નથી કે આત્મા અલગ છે, શરીર અલગ છે. અને એની જેવી ચેતના હતી, એને આવી રીતે વાસના, આવી રીતે સ્ત્રી દેખાડી છે, તો એ વાસનામાં જ લીન હશે આખી લાઈફ. તો હવે અહીંયા કૂતરાની યોનિમાં જવાના છે. અહીંયા કૂતરો એક દેખાય છે. તો એની બોડી અહીંયા જેવી એની ચેતના હતી એવી એને બોડી મળવાની છે નેક્સ્ટ. અને બધા અહીંયા બેસીને ખાલી રોઈ રહ્યા છે કે શું થાય છે, એને ફીલ કરે છે, અફસોસ કરી રહ્યા છે કે અમારા પિતા છે કે ગ્રેન્ડફાધર છે કે જે પણ હશે પતિ છે, એને અમે કેવી રીતે બચાવીએ. પણ કોઈ બચાવવા કોઈના હાથમાં નથી મૃત્યુને રોકવાનું. તો એને જે એની ચેતના હશે આખી લાઈફ એ એમને એવી બોડી મળશે. પણ અગર આપણે જ્યારે જ્ઞાનમાં આવે છે, જ્યારે આવી રીતે ભગવદ ગીતાનું જ્ઞાન લે છે, ભગવાનનું જ્ઞાન લે છે, તો આપણને આઈડિયા આવે છે કે હવે આપણી લાઈફ આપણે કેવી રીતે સુધારી શકીએ છીએ, આપણી નેક્સ્ટ લાઈફ આપણે કેવી રીતે સુધારી શકીએ છીએ. અને આપણે આ લાઈફ ભૌતિક ચક્કરમાંથી, આ ભૌતિક જગતમાંથી આપણે કેવી રીતે છુટકારો મળી શકે છે, શું આપણું ડેસ્ટિનેશન છે, શું આપણું પર્પસ છે આ લાઈફનું, એ આપણે સમજી જાય છે જ્યારે આપણને જ્ઞાનમાં હોય છે. તો હવે અહીંયા ભગવાન આગળ વેદાસનું કહેશે. તો યતંતો યોગી નશ્ચૈનમ પશ્યન્ત્યાત્મન્ય અવસ્થિતમ યતંતોપ્ય કૃતાત્માનો નૈનમ પશ્યન્ત્ય ચેતસઃ. હરે કૃષ્ણ. 15.11. હરે કૃષ્ણ. આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ અધ્યાત્મકવાદીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે, પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા નથી, તેઓ પ્રયત્ન કરવા છતાં જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે અહીંયા કહે છે કે જે આત્મ સાક્ષાત્કાર છે, તો જે આધ્યાત્મવાદી એટલે જે આપણા બધા સ્પિરિચ્યુઅલ માસ્ટર્સ છે, જે આપણા આચાર્યો છે, ગોસ્વામી છે, જે પરંપરામાંથી આવેલા છે, જે આપણને જ્ઞાન આપી રહ્યા છે, તો એ લોકોને વધુ સત્ય ખબર છે, એ લોકોને સત્ય દેખાય છે, એ લોકોને સત્ય સમજાય છે. તો એ લોકો સમજી શકે છે કે આપણે એક બોડીમાંથી બીજી બોડીમાં કેમ જઈ રહ્યા છે, કેમ જન્મ મૃત્યુ ને બધું થઈ રહ્યું છે. તો એ લોકો સમજી શકે છે કારણ કે એ લોકોને સત્યનું યાદ છે, એ લોકો પોતે સેલ્ફ રિયલાઇઝ છે. પણ જેને સેલ્ફ રિયલાઇઝેશનના પોઝિશનમાં આવ્યા જ નથી, જેમ આપણે છઠ્ઠા અધ્યાયમાં જોયું તો ઘણા આવા જિમ્નાસ્ટ કરતા હતા, આમ યોગીઓ બધા સિદ્ધિઓ પ્રાપ્ત કરી લીધી છે. કોઈકનું માથું આમ જમીનમાં અંદર હોય છે અને એવી રીતે એક્રોબેટિક્સ કરે છે, યોગા કરે છે અલગ અલગ પોઝિશનમાં. તો એ કઈ સેલ્ફ રિયલાઇઝેશન માટે નહીં, એ બધા જિમ્નાસ્ટિક કરવા માટે કે આવી રીતે કરી શકે છે, એમની એક સિદ્ધિ મળી છે. પણ અગર સેલ્ફ રિયલાઇઝ નહીં હોય તો એ લોકોને પણ નહીં સમજાય કે એ લોકો આ બોડીમાંથી બીજી બોડીમાં કેમ જઈ રહ્યા છે. એ લોકો આ બધા પ્રયાસ કરશે, જિમ્નાસ્ટિક કરશે, સિદ્ધિ પ્રાપ્ત કરીને આવી રીતે બીજાને શોષા કરશે કે જો મને યોગા આવડે છે, હું આવી રીતે કંટ્રોલ કરી શકું છું, હું જમીન દડીને પણ ઉલટો ઉભો રહી શકું છું, આટલી વાર સુધી હું શ્વાસ રોકી શકું છું. પણ અગર જ્યાં સુધી સેલ્ફ રિયલાઇઝેશન નહીં આવે, જ્યાં સુધી જ્ઞાન જ નહીં હોય, ભગવાનનું જ્ઞાન જ નહીં હોય, તો એ લોકોને ખબર જ નહીં પડે કે ટ્રાન્સમાઇગ્રેટ થઈ રહ્યા છે, આ બોડીમાંથી બીજી બોડીમાં કેમ બીજી યોનિમાં આવી રહ્યા છે. એ લોકો ભલે ટ્રાય કરે પણ એ લોકોને જ્યાં સુધી રિયલ નોલેજ નહીં હોય, પરફેક્ટ નોલેજ નહીં હોય, જે આપણે 13મા અધ્યાયમાં જોઈએ, તો એ અગર નોલેજ નહીં હોય કે આત્મા અલગ છે, બોડી અલગ છે, ભગવાન શું છે, એ નોલેજ જ નહીં હોય, ક્ષેત્ર શું છે, ક્ષેત્રજ્ઞ શું છે, તો જેટલી પણ એ લોકો આવા એક્રોબેટ્સ કરે, યોગા કરે કે જિમ્નાસ્ટિક કરે,
બોડી બિલ્ડિંગ કરે એનાથી એ લોકોને સમજાશે જ નહીં કે આપણે આ બોડીમાંથી બીજા બોડીમાં કેવી રીતે પ્રવેશ થાય છે કે સ્કિન ટ્રાન્સમાઇગ્રેટ થાય છે. પણ ભક્તિ આપણે કરે છે, જ્યારે આપણે ભક્તિ યોગ કરે છે, જ્યારે ભક્તિમાં આપણે આવ્યા છે, ભગવાનનું જ્ઞાન લઈએ છે, તો આપણને એ સમજાય છે કે આપણે સત્ય જોઈ શકીએ છીએ અને આપણે સમજી શકીએ છીએ. તો 15.13 કામાવેશ્ય ચ ભૂતાની ધારયામ્યહમ ઓજસા પુષ્ણામિ ચૌષધિ સર્વાહ સોમો ભૂત્વા રસાત્મકઃ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું અને મારી શક્તિ દ્વારા તેઓ ભ્રમણ કક્ષામાં રહે છે. હું ચંદ્ર થઈને હું જ તમામ વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે દરેક ગ્રહોમાં ભગવાન પ્રવેશે છે. કેવી રીતે પ્રવેશે છે? તો પરમાત્માની જેમ ભગવાન બધા કણ કણમાં છે, પરમાત્માની જેમ આપણા વસે છે અને મારા શક્તિ દ્વારા તેઓ બ્રહ્મણ ક્ષામાં રહે છે. સેકન્ડ. હા, તો આપણે જે શ્લોક જોયો હતો જેમાં ભગવાન કહે છે કે બધું જે બ્રહ્માંડમાં થઈ રહ્યું છે એકદમ એક મોતીની માળા કેવી રીતે પીરોવેલી હોય છે, તો એવી રીતે બધા એમની એનર્જીમાંથી બધું સરખી રીતે બધું ફરી રહ્યું છે. એમની એનર્જી ઉપર બધું આધારિત છે. તો આપણે અગર એક માટીનું આમ ફેંકીએ, હાથમાં લઈને હેન્ડફુલ ઓફ માટી આમ ફેંકીએ તો એ પાછું નીચે પડવાની છે. પણ ભગવાનની એનર્જી એટલી સરસ છે કે બધા ગ્રહ આમ ફરી રહ્યા છે સ્પેસમાં, એટલી વ્યવસ્થિત રીતે ફરી રહ્યા છે. તમે ગૂગલ કરજો, મને વચમાં એક વિડીયો આવ્યો હતો કે હરેક પ્લેનેટનું જ્યારે સૂર્યનો એક ચક્કર લગાડે છે, પછી બીજો જ્યારે પ્લેનેટ સૂર્યનો ચક્કર લગાડે છે, તો જે ફોર્મેશન થાય છે 9 જે પ્લેનેટ્સ છે, આપણા 9 ગ્રહ છે, અર્થ, માર્સ, વિનસ, મર્ક્યુરી, જે બધા પ્લેનેટ્સ છે, એનું તમે ફોર્મેશન જોજો, એટલું બ્યુટીફુલ આવે છે. તમે ડોટ મંડલા આર્ટ જોયું હશે, એવું જ કંઈક ડિઝાઇન થાય છે જ્યારે 24 hours આપણું અર્થ એક ચક્કર લગાડે છે સનનું. એવી રીતે માર્સ કેટલું દિવસ લગાડે છે, એવા વિનસ કેટલા. એક ગ્રહ ટકરાતા નથી એકબીજા સાથે, કારણ કે બધા પોતાની ઓર્બિટમાં છે, તો પોતાની ઓર્બિટમાં પણ ફરે છે. અને જ્યારે આખા સનનું જ્યારે બ્રહ્માંડ કરે છે બધા ગ્રહો, તો શું ફોર્મેશન થાય છે, એટલું બ્યુટીફુલ દેખાણું. તો એ 2 મિનિટનો કે 4 મિનિટનો વિડીયો મેં જોયો હતો. ઇટ વોઝ સો બ્યુટીફુલ, શું ડિઝાઇન છે. એટલે ભગવાનની એ એનર્જી છે. અને ત્યારે મને એ જ યાદ આવ્યું કે મને આ જ શ્લોક બધા યાદ આવતા હતા કે કૃષ્ણ ભગવાન જેમ કહે છે કે બધું મારા એનર્જીમાંથી આધારિત છે. તો એટલું બ્યુટીફુલ છે કે ભગવાને એટલું વ્યવસ્થિત રીતે બધું કર્યું છે. અહીંયા ભગવાન પોતે કહે છે કે હું ચંદ્ર થઈને, તો આપણે જયારે જોયું હતું કયા શ્લોકમાં કે તારોમાં ભગવાન ચંદ્ર છે, તો અહીંયા ભગવાને કહે છે કે હું ચંદ્ર થઈને હું તમામ વનસ્પતિઓમાં જીવન રસ પ્રદાન કરું છું. એટલે ભગવાન જ છે જે મૂનમાં આવે છે. એટલે મૂન જે છે એ ભગવાન છે, ભગવાનની એક આંખ છે, એ ભગવાનની જ એનર્જી છે. અને ભગવાન જે આ બધા વનસ્પતિઓ બધી જે આપણને છે, અનાજ છે, શાકભાજી છે, ફ્રૂટ્સ છે, જે બધામાં જે ટેસ્ટ છે, તો એ ટેસ્ટ ક્યાંથી આવે છે? એ ચંદ્રમામાંથી, એમના ચંદ્રની જે પ્રકાશ છે એમાંથી આવે છે. અને ભગવાન અહીંયા કહે છે હું જ ચંદ્ર થઈને બધાને એ રસ આપું છું. અને આ ભગવદ ગીતામાં ભગવાન પોતે કહે છે, અને તમે ભાવાર્થ વાંચો, એટલું સરસ રીતે પ્રભુપાદે એનું વર્ણન કર્યું છે. તો ભગવાન આપણને એટલા દયાળુ છે, માયાળુ છે કે આપણને એટલું બધું આપે છે. શાકભાજીમાં આપણને ટેસ્ટ આપે છે, રસ આપે છે. તો એ ક્યાંથી આવે છે? ભગવાન જ આપે છે. આપણે કઈ ક્રિએટ નથી કરી શકવાના. અત્યારના બધા આર્ટિફિશિયલી ટ્રાય કરે છે ક્રિએટ કરવાનું, પણ એકચ્યુઅલી જે સોર્સ છે એ ક્યાં છે? એ ભગવાન જ છે. અને જે મેં કહેતા હતા કે મને કોઈ સૂર્ય એટલે કે ચંદ્ર, મારા જગતમાં સૂર્ય નથી, ચંદ્ર નથી, કે અગ્નિ નથી, કે જરૂરત નથી. કેમ? કારણ કે સૂર્ય ચંદ્રને પણ ભગવાનથી જ લાઇટ મળે છે. જે બ્રહ્મ જ્યોતિષ છે એનાથી જ સૂર્ય ચંદ્ર પ્રકાશિત થાય છે. કારણ કે આપણો ભૌતિક જગત છે એ મહાતત્વથી કવર છે, એટલે એ બ્રહ્મ જ્યોતિને રોકી રહ્યું છે. એટલે આપણને બ્રહ્મ જ્યોતિ દેખાતી નથી. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિતઃ પ્રાણપાન સમાયુક્તઃ પચામ્યન્નમ ચતુર્વિધમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ વૈશ્વાનર છું અને હું શ્વાસ પ્રશ્વાસમાં રહીને 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. હરે કૃષ્ણ. તો ભગવાન પણ આપણા અંદર જે આપણે કહે છે ને, આપણને જ્યારે એસિડિટી થાય કે બળે છે, અને આ ડાયજેશન પણ એક અગ્નિ દ્વારા થાય છે. તો એ અગ્નિ, જઠર અગ્નિ કોણ છે? એ પણ અહીંયા કહે છે ભગવાન છે. તો જે ડાયજેશન કરે છે, જે પાચનની જે અગ્નિ છે, એ પણ ભગવાન છે. અને 4 પ્રકારની જે પદાર્થ છે, જે ખાવાની વસ્તુ છે, એ ભગવાન એના પાચન કરે છે. 4 પ્રકારની, એટલે આપણે જે પીએ છીએ કે લિક્વિડ ફોર્મ આપણે પીએ છીએ, પછી આપણે ચાવીએ છીએ, એ એક પ્રકારનો ફૂડ સ્ટફ છે. અને પછી
જે આપણે ચાટીએ છીએ, જેમ આઈસ્ક્રીમો છે આપણે ચાટીએ છીએ તો એને લીક કહેવાય છે. તો એ અને બીજું આપણે છે જે સક કરે છે, જે ચૂસે છે એને કહેવાય છે. તો એ 4 પ્રકારના પદાર્થ છે એ ભગવાન એમની પાચન શક્તિ છે, એ પાચન કરે છે. એવા 4 પદાર્થની પાચન કરે છે. એ પાચન જે ચટકની છે એ ભગવાન જ છે. તો ભગવાન ડાયજેશન પણ આપણા જે ડાયજેશન થાય છે એ પણ ભગવાન દ્વારા થાય છે. જે ફૂડ સ્ટફમાં રસ મળે છે એ પણ ભગવાન જ આપી રહ્યા છે. હવે આગળ જોઈએ ભગવાન બીજું શું કરે છે. સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો મતસ્મૃતિર્જ્ઞાનમપોહનૈ ચ વેदैश्च સર્વૈરહમેવ વેદ્યો વેદાંતકૃત વેદ વિદેવ ચાહમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. Yes, હરે હું કૃષ્ણ. દરેક જીવના હૃદયમાં રહેલો છું અને મારાથી જ સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. નિસંદેહ હું જ વેદાંતનું સંકલન કરતા છું અને સર્વ વેદોનો જ્ઞાતા પણ હું જ છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે બધાના હૃદયમાં હું વસેલો છું. સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો, કે હું બધાના હૃદયમાં હું વસું છું. અને મારામાંથી શું આવે છે? યાદ શક્તિ પણ આવે છે. આપણે જે ભૂલી જાય છે એ પણ ભગવાન જ ભૂલાય, કારણ કે આપણને પાછલા જન્મનું યાદ નથી. તો એટલે એ શક્તિ કોણ આપે છે? એ પણ ભગવાન જ આપે છે. અને જે જ્ઞાન છે એ પણ ભગવાન જ આપે છે. બધું જ્ઞાન જે છે એ એકચ્યુઅલ જ્ઞાની છે, સર્વજ્ઞાની કોણ છે? એ ભગવાન છે. વેદાસ પણ ભગવાનના હૃદયમાંથી આવ્યા છે, જે બ્રહ્માજીને મળ્યા હતા. તો વેદાંત પણ ભગવાન જ છે. વેદાસને જે જાણે છે એ પણ ભગવાન છે. અને વેદાસનું ગોલ શું છે, જે લક્ષ્ય શું છે, તો એ પણ ભગવાનને જાણવાનું છે. એ જ વેદાસનો ગોલ છે. કે બધા વેદાસ જયારે આપણે વાંચીએ છીએ તો એમાં એક જ લક્ષ્ય કે આપણે વિષ્ણુનું ભક્તિ કરવી જોઈએ, કે કૃષ્ણની ભક્તિ કરવી જોઈએ. તો એ જ મેઇન વેદાસનો ગોલ છે. તો અહીંયા ભગવાન એટલે કહે છે કે બધા જે વેદાસ તમે વાંચી લો, જેટલા બધા વેદાસ વાંચો, તો એ બધા વેદાસ ક્યાંથી આવે છે? એ ભગવાનમાંથી જ આવે છે. અને ભગવાનને જાણવાનું છે. એ વેદાસ વાંચીને પર્પસ શું છે? કે એમને જાણવાનું છે. જે સત્ય છે, પરમ સત્ય છે, એ જાણવાનું છે. અને કમ્પાઇલર, અહીંયા સોરી, કમ્પાઇલર ઓફ વેદાંત, તો વેદાંતનું જે કોને કમ્પાઇલ કર્યું છે? કોને ખબર છે? વેદાંત કોઈ કમ્પાઇલ કર્યું છે? આપણી પાસે વેદાસ ક્યાંથી આવ્યા છે? કોઈ લખી છે વેદાસ? હરે કૃષ્ણ. મહાભારત, રામાયણ, બધા મહાભારત કોને લખી હતી? વેદ વ્યાસે લખેલું છે મહાભારત. યસ વેદવ્યાસે બોલી હતી અને ગણેશજીએ લખી હતી. પણ બધા વેદાસ જે લખ્યા છે એ વેદવ્યાસજીએ લખ્યા છે. તો વેદવ્યાસ એટલે કોણ છે? તો વેદવ્યાસનું નામ એકચ્યુઅલી હતું કૃષ્ણ દ્વૈપાયના. તો કૃષ્ણ દ્વૈપાયના એમનું નામ હતું વેદવ્યાસજીનું. અને એ એકચ્યુઅલી શક્તવીશ અવતાર છે વિષ્ણુજીના. એ પણ ભાગવતમાં આવ્યું છે કે વ્યાસદેવ બીજું કોઈ નથી, એ શક્તવેશ અવતાર છે ભગવાન કૃષ્ણના, ભગવાન વિષ્ણુના. અને એમનું નામ કૃષ્ણ દ્વૈપાયન હતું એકચ્યુઅલી. તો એમને બધી વેદાસ કમ્પાઇલ કરી છે. જે 4 વેદાસ છે આપણી લખેલી છે, એ વેદવ્યાસજીએ લખેલી છે. તો એકચ્યુઅલી કૃષ્ણ જ છે, એ વિષ્ણુજી જ છે, પણ એ શક્તિવેશ અવતારમાં આવ્યા હતા. તો અહીંયા યસ. અને બધું વેદાસના જ્ઞાતા પણ ભગવાન શ્રી કૃષ્ણ જ છે. તો આવી રીતે કેવી રીતે આપણા હૃદયમાં કેવી રીતે વસે છે? તો પરમાત્માની જેમ શિરોદક્ષાય વિષ્ણુ જેમ કે છે, એ તો આપણા હૃદયમાં ભગવાન વસેલા છે. બધાના હૃદયમાં વસે છે. તો આ બધા ભક્તો છે જે ભોગ બનાવી રહ્યા છે, ઇસ્કોનના ડિવોટીસ છે, જે ભોગ બનાવી રહ્યા છે ભગવાન માટે. અને બધાનું વેદાસનું જ્ઞાન છે. તો આપણે બધા વેદાસ વાંચવાની જરૂરત નથી, કારણ કે આપણને ભગવદ્ ગીતા પણ આપણે આ વાંચી લઈએ છીએ પ્રભુપાદની, અને આપણે ભાગવતમ જ્યારે સાંભળીએ છીએ અને વાંચીએ છીએ તો એ ભાગવતમ એકચ્યુઅલી વેદાસનું ક્રીમ છે, ક્રીમ એસેન્સ. બધા વેદાસનું એસેન્સ એ ભાગવતમમાં છે. કારણ કે જયારે વેદાસ લખી હતી વેદવ્યાસજીએ, પણ એમને પણ સંતુષ્ટ થતું નહોતું. એમને પણ કંઈક એ ખુશ નહોતા. એ પણ કંઈક બેસને વિચાર કરતા હતા, એકદમ વિચલિત હતા કે કેમ મને અંદરથી આનંદ નથી આવી રહ્યો. મેં 4 વેદાસ તો લખી નાખી, બધું તો લખી નાખ્યું મેં, તો પણ મને કંઈક મિસિંગ લાગે છે, ઇનકમ્પ્લીટ લાગે છે, અધૂરું લાગે છે. તો ત્યારે નારદ મુનિ એમને દીક્ષા આપે છે, એમને એનલાઇટનમેન્ટ આપે છે, એમને એક ઇન્સ્ટ્રક્શન આપે છે કે તે બધું લખ્યું છે તે ભગવાનની મહિમા લખવાનું તું ભૂલી ગયો છો વેદાસમાં. તો તું ભગવાનની મહિમા લખ, ભગવાનને ગ્લોરીફાય કર, તો તને સંતુષ્ટ મળશે. અને ત્યારે એ ભાગવતમ લખે છે. તો જ્યારે એ ભાગવતમ લખે છે એમાં બધા ભક્તો મહિમા ગાય છે. એમાં શિવજી, બ્રહ્માજી, પ્રહલાદ મહારાજ, કુંતી મહારાણી, ભીષ્મ પિતામહ, બધાની સ્ટોરી આવે છે એમાં, કે ભગવાનની સ્તુતિ કરી રહ્યા છે. તો એટલે આપણે કોઈ પણ વેદાસ વાંચવાની જરૂરત નહીં. આપણે જ્યારે ભાગવતમ વાંચી લઈએ છીએ તો આપણને આ બધા વેદાસનો સાર ત્યાં મળી જાય છે. તો ભગવાન એટલા કૃપાળુ છે કે આપણને બધું આપવું છે, જ્ઞાન આપે છે. આવી રીતે કૃષ્ણ ભગવાન જ્યારે અર્જુનને જ્ઞાન આપે છે, ફ્રેન્ડ તરીકે જ્ઞાન આપે છે, એક માસ્ટર તરીકે જ્ઞાન આપી રહ્યા છે. આપણને આખી ભગવદ્ ગીતા આપી દીધી છે અત્યારના કલયુગના લોકોને, અને મુક્તિ દેવા માટે આપણને આખું બધું જ્ઞાન આપે છે કે તમે
આ ભૌતિક જગતથી મુક્ત થાવ ને મારા પાસે આવો એ વેઇટ કરી રહ્યા છે. જેમ આપણે ઓલા બે પેરેટ જોયા હતા, એક વૃક્ષમાં બે પક્ષી હતા. એક પક્ષી વેઇટ કરે છે કે ક્યારે આ મારી સામે જોશે, આ બધું ભૌતિક એન્જોયમેન્ટ છોડીને હવે ક્યારે મારી સામે જોશે તો હું એને ભેગો લઈ જાઉં. અને પછી બધા વનસ્પતિઓમાં એ આપણને રસ આપે છે. પાચન શક્તિ પણ એ જે અગ્નિ છે એ પણ ભગવાન જ કરી રહ્યા છે. એ આપણા અંદર એક સાક્ષી તરીકે બેઠા છે કે આપણે બધું જોઈએ છે કે આપણે શું કરી રહ્યા છે, શું કર્મ કર્યા છે, શું કરવાના છે ને શું કેવી આપણે અત્યારના કર્મ કરી રહ્યા છે. તો એ સાક્ષી પણ છે ને બધું આપણને ફ્રી ઇન્ડિપેન્ડન્સ જે આપી છે તો એનું પણ એ અનુમતિ આપે છે કે હા તારે જે કરવું છે તો કરી, અનુમતિ પણ આપી રહ્યા છે આપણને. તો એટલા મર્સીફુલ છે, એટલા દયાળુ છે. તો પણ એ આપણને કહે છે ભાઈ હવે તમે જ્ઞાન લો, હવે તો તમે જ્ઞાન ચાલુ કરો, હવે તમારી ભક્તિ કરો, હવે તો મને પ્રેમ કરો, હવે તો મારી પાસે આવો અને તમે મુક્ત થાઓ. આ ભૌતિક જગત કેવું છે મેં દેખાડી દીધું છે, મારું આધ્યાત્મિક જગત કેવું છે હું તમને દેખાડી દઉં છું. તો એ એક ભગવાન આપણને જ્ઞાન આપી રહ્યા છે કે હવે તો તમે આંખ ખોલો, જ્ઞાન ચક્ષુ, હવે તમે જો કે આપણે આખી લાઈફ કેમ આવી છે, કેમ મળી છે, શું કારણે આપણને મળી છે. તો જે વેદાસ એકચ્યુઅલી વાંચી જાય છે, જે વેદાસ જેને ખબર છે કે વેદાસનો ગોલ શું છે, વેદાસ કેમ આપણે વાંચવા જોઈએ, શું અન્ડરસ્ટેન્ડિંગ છે વેદાસનો, શું પર્પસ છે અને શું ગોલ છે, તો એ સમજી શકે છે કે બધાના જ અંદર પરમાત્મા વસે છે અને બધા અલગ અલગ આજે આપણે ત્રણ ગુણોના અંદર ફસાયેલા હતા, જે ઈચ્છાઓ હતી, જે કર્મો હતા, એના લીધે આપણે અલગ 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 બોડીમાં ટ્રાન્સમાઇગ્રેટ થઈ રહ્યા છે. તો એટલે અહીંયા કહે છે કે ધ્યાન ચૂકશો નહીં, કે હવે આપણે જ્યારે વાંચીએ છીએ આપણે બુદ્ધિનો આપણે પ્રયોગ કરી રહ્યા છીએ, જે આપણને બુદ્ધિ આપી છે ભગવાને, હવે આપણે એનો સદુપયોગ કરે છે. હવે આપણે તે શાસ્ત્ર સાંભળીએ છીએ, ઓથોરાઇઝ સોર્સિસથી આપણે સાંભળીએ છીએ, કોર્સ કરી રહ્યા છો, ભગવદ્ ગીતા વાંચો, ભાગવતમ વાંચો, સાંભળો. તો એ હવે આપણું જે લક્ષ્ય છે એ હવે આપણે ચૂકવું ના જોઈએ. આપણે જે ધ્યાન છે, જેમ અર્જુનનું અહીંયા એક્ઝામ્પલ આપ્યું છે, જ્યારે દ્રોણાચાર્ય બધા કૌરવાસને પાંડવાસને પૂછ્યું કે આ પક્ષીના આંખમાં તમારે તીર મારવાનું છે તો તમને શું દેખાય છે, તો બધા અલગ અલગ આન્સર આપતા હતા. આ પક્ષીનો પંખનો કલર આ છે, એના માથાનો કલર આ છે, એની ચોચનો કલર આ છે, વૃક્ષનો કલર આ છે, વૃક્ષમાં આટલા પાંદડા છે, વૃક્ષમાં આટલા ફળ છે અને અહીંયા વાદળા છે, ને બધું બધા અલગ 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 આન્સર આપતા હતા. જ્યારે અર્જુનને પૂછ્યું કે તને શું દેખાય છે, તો અર્જુને શું કીધું, મને ફક્ત પક્ષીની આંખ દેખાય છે, કારણ કે એને ધ્યાન, એને ખબર હતી શું લક્ષ્ય શું છે, ધ્યાન શું છે. તો હવે જ્યારે આપણે બધું વાંચીએ છીએ તો આપણને પણ ખબર છે કે આપણું ગોલ શું છે. વેદાસ ને ભગવદ્ ગીતા ને ભાગવતમ સાંભળીનું ગોલ શું છે આપણું, તો એ ભગવાનને જાણવાનું છે, ભગવાનના શરણે આવવાનો છે અને ભગવાનની ભક્તિ કરવાની છે, એ આપણો ગોલ છે. તો ડોન્ટ મિસ અટેન્શન. તો અટેન્શન શું છે આપણું, એ છે કૃષ્ણ ભગવાનની ભક્તિ. કૃષ્ણ ભગવાનની ભક્તિ અને કૃષ્ણ ભગવાનમાં કોઈ ડિફરન્સ નથી. આપણે જે પણ ભક્તિ કરે છે, ભક્તિ સેવા કરે છે, તો કૃષ્ણ ભાવના વ્રતમાં આપણે ભાવના અમૃતમાં આપણે જે પણ સેવા કરે છે, જે પણ કાર્ય કરે છે, એમાં અને કૃષ્ણ ભગવાનમાં કોઈ ડિફરન્સ નથી. ભક્તોની પણ આપણે જ્યારે સેવા કરે છે તો એમાં પણ અને કૃષ્ણ ભગવાનનું કાંઈ ડિફરન્સ નથી, કારણ કે ભગવાનને એ ભગવાન જે ભક્તિની સેવા છે એ પણ ભગવાનની ઇન્ટરનલ એનર્જી છે, એ એમની ઇન્ટરનલ એનર્જી છે. તો એ અંતરંગ શક્તિ છે, જે ભક્તિ ભાવ છે, જે ભક્તિ સેવા છે, એ અત્યારના આપણે મહામાયામાં છે, પણ આપણે ભગવાનની જ્યારે સેવા કરે છે તો આપણે પણ યોગ માયાથી આપણને પણ યોગ માયામાં આવી શકીએ છીએ. 15.19 યોમામેવમ સમૂઢો જાનાતિ પુરુષોત્તમમ સ સર્વવિદ ભજતિ મામ સર્વભાવેન ભારત. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે તે બધું જાણનારો છે. માટે હે ભરત પુત્ર, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો આનો મતલબ અહીંયા છે કે જે પણ ભગવાનને જાણે છે, એટલે જેને ખબર છે, જેને વેદાસનું ગોલ શું છે ખબર છે, કે વેદાસનું પર્પસ શું છે, આ બધા જ્ઞાનનું પર્પસ શું છે, અન્ડરસ્ટેન્ડિંગ શું છે, એ જાણી લે છે. તો આટલી બધી આપણે માર્કેટમાં જોશું ભગવદ્ ગીતાની 1 લાખ ઉપર કોમેન્ટ્રીઝ છે, 1 લાખ ઉપર કોમેન્ટ્રીઝ છે, પણ બધી ઓથોરાઇઝડ કે ઓથેન્ટિક છે એ આપણને ખબર નથી, કોણે ક્યાંથી કયા પરંપરામાંથી લઈ ગયા. જે આપણે જોયા હતા 4 સંપ્રદાય જે છે, ભગવાન વિષ્ણુએ કીધા છે, કૃષ્ણ ભગવાને કીધા કે 4 સંપ્રદાય મારા છે, ઓથેન્ટિક છે. વેદાસ આપી છે, મેં લક્ષ્મીજીને આપી છે, મેં રુદ્ર એટલે શિવજીને આપી છે, અને 4 કુમારોને આપી છે. તો જ્યારે આ 4 સંપ્રદાયમાંથી જે બધા આચાર્યો આવે છે એ બધા ઓથોરાઇઝડ સંપ્રદાય કહે છે, એમાંથી જે ભગવદ્ ગીતા હોય છે એ ઓથોરાઇઝડ હોય છે. તો ભગવાન એ કહે છે કે અહીંયા જે સમજી લે છે અને મને જાણી લે છે તો એ મારી ભક્તિમાં પીરવાઈ જાય છે, એ મારી ભક્તિ કરી શકે છે અને મારી પાસે આવે છે. પણ જે અલગ અલગ પોતાના મંથનથી પણ ભગવદ્ ગીતાની કોઈ તો એવા લોકો છે, હજી છે, અને ફેમસ સેલિબ્રિટી પણ બની ગયા છે લોકો,
એ લોકો કહે છે અકોર્ડિંગ ટુ મી ભગવદ્ ગીતાનો મતલબ આ છે. ભલે કોઈ દિવસ શાસ્ત્રનો ખોયલો નહીં હોય, કોઈ પરંપરાને નહીં સાંભળ્યું હોય કે એમાંથી આવતા પણ નહીં હોય, પણ પોતાના રીતે એ લોકો કમેન્ટ્રીઝ લખે છે, ભગવદ્ ગીતાને એનાલાઇઝ કરે છે. એમાંથી હજી એક નામ મારે અત્યારના કેવું છે, પણ આપણા લાઈવ યુટ્યુબમાં છે. પણ એવા એક વ્યક્તિ છે જે આપણા ફ્રીડમના ટાઈમે હતા. એમને પણ અકોર્ડિંગ ટુ મી રામ એન્ડ કૃષ્ણ એવી રીતે એમને આખી એક બુક લખી છે. તમે શાસ્ત્ર નથી વાંચ્યા, તમે પરંપરામાંથી નથી આવ્યા, તમે કોઈ ગુરુનું સાંભળ્યું નથી જે પરંપરામાંથી ગુરુ આવેલા છે, તમે કેવી રીતે તમે કોમેન્ટ્રી લખી શકો કે રામ અને કૃષ્ણ કોણ છે અકોર્ડિંગ ટુ યુ? એટલે તમે તમારા સેન્સીસથી તમે લખી રહ્યા છો. એવા તો હજી ઘણા અત્યારના એક સેલિબ્રિટી ગુરુ છે, બહુ પ્રખ્યાત ગુરુ છે. હું પણ સાંભળતી હતી એમનું, સાંભળું પણ છું ક્યારેક, એમ સારું લાગે, લાઈફની ફિલોસોફી આપે છે. પણ એકચ્યુઅલી અને બહુ ફેમસ છે, તો બહુ વર્લ્ડ વાઇડ ફેમસ છે, બહુ બધા લોકો એને માને છે. એમનું પોતાનું આખું એક સંસ્થા પણ એમને ઊભી કરી છે અને લાખો ફોલોઅર્સ છે એમના. વચ્ચે મને એક વિડીયો આવ્યો હતો અત્યારના લાસ્ટ વીકમાં કે ક્યાં, તો મેં સાંભળ્યું તો એ વિડીયોમાં શું કીધું છે, એમને પોતે કીધું છે, મેં કોઈ દિવસ ભગવદ્ ગીતા વાંચી નથી, મેં કોઈ શાસ્ત્ર નથી વાંચ્યા, મેં કોઈ વેદાસ નથી વાંચ્યા, મને બધું જ્ઞાન છે, મને ખબર છે લાઈફ. જ્યારે મેં ઈ સાંભળ્યું ને મેં કીધું કે આ તો ફ્રોડ બાબા છે. એટલે જસ્ટ બીકોઝ તમને બોલતા આવડે છે, યુ આર વેરી ગુડ સ્પીકર, ઓરેટર, લાઈફની ફિલોસોફી જાણતા આવડે છે, એનો મતલબ, અને લોકોને એ જ ગમે છે કે જે સરખી રીતે ફ્લાવરી વર્ડ્સમાં વાત કરે ને સરખું ફિલોસોફી આપે, લોકો એમને ફોલો કરશે. કોઈને બુક્સ ખોલીને વાંચવું નથી કે એકચ્યુઅલ જ્ઞાન શું છે, ભગવદ્ ગીતા શું છે, ભગવાન શ્રી કૃષ્ણ શું કરવા માટે ભગવદ્ ગીતા બોલી હતી, કેમ બોલી હતી, ભાગવતમ શું છે, વેદાસમાં શું લખ્યું છે, કોઈને વાંચવું જ નથી, કોઈને સોર્સથી જ જાણવું નથી કે ભગવાન શું છે. આવી ફિલોસોફીઝમાં બધા ડૂબે છે. અને કોણ છે સોર્સ? એ પોતે કહે છે કે મેં કોઈ દિવસ ભગવદ્ ગીતા વાંચી નથી, શાસ્ત્ર વાંચ્યા નથી. તો તમે કેવી રીતે ગુરુ બની ગયા? ગુરુ ઈ જ છે જે તમને નર્કમાંથી કાઢે, આ ભૌતિક જગતના નર્કમાંથી કાઢીને ભગવાન પાસે લઈ જાય. જે ભગવાન જ નથી, જેને ખબર જ નથી ભગવાન શું છે, તો એ ભક્તિ કેવી રીતે? એ ભક્તિ જ નથી આપતા, એ પોતાને ગુરુ મનાવી દીધા છે ને બધા એમને માને છે. તો આ બધા ઢોંગી હોય છે. તો અહીંયા ભગવાન કહે છે જે મને જાણી લે છે, જે મને ઓળખી લે છે, તો અને કોઈ શંકા વગર અગર આપણે ભગવદ્ ગીતામાં ડાઉટ રાખશું કે શાસ્ત્રોમાં ડાઉટ રાખશું, તો આપણે હજારો કરોડો જન્મ લઈ લઈશું, આપણે કૃષ્ણને જાણી જ નહીં શકીએ, આપણે ભક્તિમાં આવી જ નહીં શકીએ, આપણે પહોંચી જ નહીં શકીએ એ અલ્ટિમેટ ડેસ્ટિનેશનમાં. આપણે વારંવાર અલગ બોડીમાં ફરતા રહીશું. તો અહીંયા એટલે કહે છે કે જે મને જાણી લે છે એ મારી ભક્તિમાં આવી જાય છે, એકદમ ફૂલ ભક્તિમાં આવી જાય છે, પૂર્ણતર ભક્તિમાં આવી જાય છે. ઓકે, તો આપણે અહીંયા છે એક યસ. તો એટલે આપણે કહીએ છીએ કે આપણે જ્યારે ઓથોરાઇઝ સોર્સમાંથી આપણે સાંભળીએ છીએ, જ્યારે આપણને ખબર છે કે ગઈકાલે આપણે ચૈતન્ય મહાપ્રભુની મહિમા જોઈ હતી કે એમને કીધું છે કે હરે કૃષ્ણ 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 રામ હરે રામ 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 હરે હરે. આ એક એવો મહામંત્ર છે કલયુગ માટે કે જે લોકોનો ઉદ્ધાર કરશે, જે લોકોને મુક્ત કરશે આ ભૌતિક સંસારમાંથી. તો આપણે જ્યારે એવા સોર્સમાંથી આપણે સાંભળીએ છીએ, અને બધા અલગ સંદર્ભ પણ આવશે આગળના ચેપ્ટરમાં કે કયા રેફરન્સીસ છે, કયા શાસ્ત્રમાં લખ્યું છે કે આ હરે કૃષ્ણ મહામંત્ર કલયુગનો જે યજ્ઞ છે. બધી શાસ્ત્રો પર ક્યારેય શંકા ના કરો, ક્યારેય પણ ભગવાન પર શંકા ના કરો. જ્યારે શંકા કરશો તો આપણું ભક્તિ અટકી જશે, આપણે ડિટેચ જ નહીં થઈ શકે ભૌતિક ચીજોથી, અને ભગવાન સાથે આપણે અટેચ જ નહીં થઈ શકે, અને ભક્તિ પણ નહીં કરી શકે. ભક્તિ કરવા માટે પહેલા તો આપણે શરણે આવવાનું છે, ડાઉટ નથી રાખવાના, પૂરી તરહ ડિટેચ થશું. જ્યારે આપણા બધા પાપ કર્મો જ્યારે નષ્ટ થશે, તો આપણે ભગવાનની ફૂલ શરણે આવી શકશું. જ્યાં સુધી પાપ કર્મ જ નષ્ટ નહીં થાય, તો આપણે પૂરી તરહ આપણે શરણે પણ નહીં આવી શકે ભગવાનના, અને ભક્તિનો ભાવ જ નહીં આવે. તો આપણે સ્પેક્યુલેટ કરશું, તો આપણે વારંવાર સ્પેક્યુલેટ જ કરશું, અને કેટલા લાઈફ ટાઈમ સ્પેક્યુલેટ કરતા રહીશું કે એવી રીતે જ આપણને યોની મળતી જશે. તો એટલે જ્યારે આપણે સાંભળીએ છીએ તો એકદમ સબમિસિવલી સાંભળવાનું છે, કોઈ ચેલેન્જિંગ રીતે નથી સાંભળવાનું, એકદમ આજ્ઞાપૂર્વક સાંભળવાનું છે કે જે લખ્યું છે સત્ય છે, ભગવાનના વર્ડ્સ કોઈ ખોટા ન હોય, એ સત્ય જ છે. ભક્તોના વર્ડ્સ જે ભાગવતમાં છે એ પણ બધા સત્ય છે, અને એ બધા હકીકત છે, થયેલું છે, કાંઈ મિથ્યાચાર નથી. બધા કે માઇથોલોજી છે, રામાયણ માઇથોલોજી છે, મહાભારત માઇથોલોજી છે, પણ એ આપણું ઇતિહાસ છે, એ સત્ય છે અને એ થયું છે. યસ. તો અહીંયા હવે આપણે નેક્સ્ટ યસ. તો અહીંયા પ્રભુપાદ કહે છે કે if one studies the Vedas without finding the goal of the Vedas, Krishna, then he simply wastes his valuable time. તો જે લોકો વેદાસ વાંચે છે પણ એનો ગોલ જ નથી ખબર,
કે વેદાસમાં તો લખ્યું છે કે તમે આની પૂજા કરો, આ કરો, આ કરો, પણ શેના માટે કરો? તો એકચ્યુઅલી શું છે, વેદાસનો ગોલ તો એ છે કૃષ્ણ, કે કૃષ્ણની ઇન્દ્રિય તૃપ્તિ, કૃષ્ણને આપણે ભક્તિ કરવાની, વિષ્ણુ ભક્તિ કરવાની, એ એકચ્યુઅલી ગોલ છે વેદાસનો. તો અગર વેદાસ પણ વાંચી રહીશું ને આપણને ગોલ જ નહીં ખબર પડે કે અલ્ટિમેટ ગોલ કૃષ્ણ છે, તો એ આપણું ટાઈમ વેસ્ટ જ કરે છે. એવા જ્યારે હું ઇસ્કોન મેં જે સ્ટાર્ટ કર્યું હતું ભણવાનું, લેવલ 1 માં હું હતી, તો મારા પપ્પાને હું મોકલતી હતી કે આ જો, આ સાંભળો, આ સાંભળો. તો મારા ડેડ મને એક બીજા બાબા છે, એ સંપ્રદાય નથી, એમને પોતાનો સંપ્રદાય ઉભો કર્યો હતો, તો મને એમનું મોકલે, તું આમનું જો, આ બહુ આને તો બધા ભગવદ્ ગીતા એ વાંચી છે, બધા શાસ્ત્રો, બધા વેદાસ વાંચ્યા છે, શીખનું એ વાંચ્યું છે, જૈનનું એ વાંચ્યું છે, તું જો આમને ફોલો કર. આ બધા મેં કીધું કૃષ્ણ ભક્તિ આપી રહ્યા છે એ બાબા? એ કે ના ના, એ બધું કાંઈ નથી, આ નથી, તે નથી. મેં તમે પ્રભુપાદને સાંભળો. મને મારા પપ્પા એ બાબાનું મોકલે, હું મારા પપ્પાને પ્રભુપાદની લેક્ચર્સ મોકલું, એમને એના ઓડિયોઝ મોકલું, હિઝ હોલીનેસ જય પતાકા સ્વામીના ઓડિયોઝ મોકલું, દાદાનાથ સ્વામીના ઓડિયોઝ મોકલું. તો મારા પપ્પા કે મને ઇંગ્લિશ નથી સમજાતું. મેં કીધું મને ગુજરાતી નથી સમજાતું. ત્યાં મારું આ ડિસ્કશન જ એન્ડ થઈ ગયું. તો કારણ જ્યાં સુધી કોઈ ભગવાનની ભક્તિ નહીં સમજાવે, કે કેસ નહીં કે આ ભગવાન પાસે હું લઈ જઈશ, તો એને ગુરુ જ ના કહેવાય. તો તમે વેદાસ જેટલું પણ તમે બધા શાસ્ત્રો વાંચી લો, બધા ધર્મો વાંચી લો, પણ તમને ખબર જ નથી કે કૃષ્ણ જ માત્ર એક અલ્ટિમેટ ગોલ છે, તો પછી એ બધું વ્યર્થ છે, એ વેસ્ટ ઓફ ટાઈમ છે. તો 15.20 इति गुह्यतमं शास्त्रम् इदम् उक्तं मया नघ एतद् बुद्ध्वा बुद्धिमान् स्यात् कृतकृत्यश्च भारत. हरे कृष्ण. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રો સર્વાધિક ગુપ્ત ભાગ છે અને મેં હવે પ્રગટ કર્યો છે. જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે તે બુદ્ધિમાન થઈ જશે તથા તેના પ્રયાસો સંપૂર્ણ થઈ જશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે એકદમ ગુપ્ત ભાગ. તો ગુપ્ત ભાગ શું છે, કે વેદાસનું ગોલ શું છે, એ ગુપ્ત ભાગ છે. વેદાસની અન્ડરસ્ટેન્ડિંગ શું છે, કેમ આપણે વેદાસને સમજવા જોઈએ, અને કેમ પર્પસ શું છે વેદાસનો, એ આ બધું ગુપ્ત ભાગ છે. તો અહીંયા ભગવાન આપણને ગુપ્ત ભાગ આપી રહ્યા છે 15મા અધ્યાયમાં, કે આ બધું હવે મેં તને તું, કારણ કે અહીંયા અર્જુને કહે છે નિષ્પાપ, કારણ કે એ નિષ્પાપ છે ને કોઈ દિવસ પાપ કર્મ કર્યા નથી, હંમેશા એ ધર્મના સિદ્ધાંતો પર જ હતા. તો એટલે એને આ બધા વૈદિકના શાસ્ત્રો મળ્યા આપ્યા છે. તો આપણે પણ વિચારવું જોઈએ કે આપણે એટલા પાપ કર્યા છે આ જ લાઈફમાં, પેલાના લાઈફમાં કેટલા કર્યા છે, તો પણ આપણને અત્યારના ચાન્સ મળી રહ્યું છે કે આપણે આ સમજી શકીએ છીએ, આપણે ભગવદ્ ગીતા વાંચી શકીએ છીએ. 15.20 નો શ્લોક પણ આપણી સામે આવી ગયું છે. તો ભગવાન અહીંયા કહે છે કે તું નિષ્પાપ છો ને એટલે તને બધું આ શાસ્ત્રોનો સાર્વધિક ગુપ્તનો ભાગ તને મેં સમજાવ્યો છે. અને હવે જે પણ આ સમજી જશે, જે આમાં ટ્રાન્સફોર્મેશન લેવાશે, તો એને ભગવાન અહીંયા કહે છે એ બુદ્ધિમાન થઈ જાય છે. તો જેટલા આપણે ગોલ્ડ મેડલિસ્ટ હશું, આપણા ફિલ્ડમાં નંબર 1 રેન્ક હોલ્ડર હશું, ટોપ હાઈએસ્ટ પેડ સેલેરી હશે, કે એકદમ પ્રોફિટેબલ હશે, એકદમ અંબાની જેવા આપણે રીચ હશું, એટલી આપણે પાવરફુલ હશું, કે સ્ટ્રેન્થ હશે, કે પૈસાવાળા હશું, એ બધું અહીંયા કામ નથી આવતું અગર આપણે ભગવાનના જ્ઞાનમાં જ નહીં હોય તો. તો આપણે ત્યારે આપણે બુદ્ધિમાન નહીં કહેવાય, કે પાવરફુલ નહીં કહેવાય. જ્યાં સુધી આપણે ભગવાનનું જ્ઞાન નહીં લે તો આપણે બુદ્ધિમાન નથી કહેવાતા. જેટલું પણ તમે તમારા ફિલ્ડમાં નંબર 1 હશો, રેન્ક હોલ્ડર હશો, કે વોટ એવર ગોલ્ડ મેડલિસ્ટ પણ હશો, આટલી બધી ડિગ્રીઝ પણ હશે, પણ જ્યાં સુધી ભગવાનનું જ જ્ઞાન નહીં હોય ત્યાં સુધી પણ પરફેક્શન મળવાનું નથી, ને આપણે પરફેક્શન માટે આગળ વધવાના નથી. તો જે બધી ડિગ્રીઝ છે ભૌતિક જગતની, અહીંયા જ રહી જવાની છે. પણ આ જે છે એટલે કે છે ભગવદ્ ગીતા એટલે ગ્રેજ્યુએશન કોર્સ છે, ભાગવતમ પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સ છે, અને ચેતન ચરિતમૃતા એ છે પીજી એટલે પીએચડી કોર્સ છે, એ એકદમ હાઈ લેવલ છે. તો પહેલા તો આપણે ભગવદ્ ગીતા સરખી રીતે સમજી લઈએ, પછી ભાગવતમ તો સાંભળવી જ જોઈએ, ભાગવતમ સમજી લે, પછી આપણે જયારે ઈ લેવલમાં આવે કે આપણને બધું એકદમ સરેન્ડર રીતે આપણે સમજાય છે અને આપણે એક્સેપ્ટ કરે છે, ત્યારે પછી ચેતન ચરિતમૃતા આપણે વાંચવી જોઈએ. કારણ કે ચેતન ચરિતમૃતા પણ બહુ ડિફિકલ્ટ છે અન્ડરસ્ટેન્ડ કરવાનું છે, સિમ્પ્લિફાઈડ પણ સમજવા માટે અત્યારના આપણી કેપેબિલિટી નથી, એટલી ક્વોલિફિકેશન નથી. કારણ કે ચૈતન્ય મહાપ્રભુની જે લીલાઓ છે એમાં ઇટ્સ આપણાથી કલ્પનાના બારે છે. જેમ એમની જે ભક્તિનો ભાવ લઈને આવ્યા હતા, એ ભક્તિનો ભાવ, કારણ કે આપણામાં જે આવ્યો ભાવ જ નથી આવ્યો, તો એ ભક્તિનો ભાવ આપણે સમજી નહીં શકીએ, અલગ જ એમનો ભાવ છે. તો એટલે આપણે જ્યાં સુધી આ પરંપરામાં આપણે સાંભળતા નહીં રહી, શ્રવણમ જે શકે છે, શ્રવણમ પેલા તો ખાલી સાંભળો સાંભળો સાંભળો, જેટલું આપણે સાંભળી શકે છે, ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈ શકે છે, ભાગવતમ સાંભળે છે, ત્યાં સુધી આપણે ખાલી સાંભળતા રહેવાનું છે, માળા કરતા રહેવાનું. જેટલું માળા કરશું એટલું સમજાશે આપણને સરખી રીતે, આપણે ટ્રાન્સફોર્મેશન આવશે. નિયમોનું પાલન કરશું તો ટ્રાન્સફોર્મેશન આવશે.
અને ત્યારે આપણે આગળ આપણી જે આપણને ભગવાન એક બુદ્ધિ યોગ આપે છે, એટલે બુદ્ધિ યોગ ઈ જ છે કે ભક્તિમાં આપણે આગળ વધીએ, તો આપણને ઇન્ટેલિજન્સ આપે છે અને આપણને આગળ વધારે છે અને આપણે આગળ ભક્તિ સરખી રીતે કરી શકીએ છીએ. તો આપણે આ જે વીકનેસ છે ત્યારના દુર્બલતા છે એના માટે છે આપણા હૃદયની, કે કારણ કે આપણે બધા ઈચ્છાઓમાં આપણે હમણાં ફસાયેલા છે, આ બધી ભૌતિક ચીજોની ઈચ્છાઓમાં, ઇન્દ્ર તૃપ્તિની ઈચ્છાઓમાં, કે આ જગતના સ્વામી બનવાની ઈચ્છા, કે આ મારું ઘર મારું મારા લીધે આ કામ થયું છે, હું જ ગ્રેટ છું, મને માન મળે, મને સન્માન મળે, આ બધા ખોટા અહંકારમાં આપણે અત્યારના ફસાયેલા છે. એટલે આપણે અત્યારના ભક્તિ કરી શકતા નથી. ભક્તિ કરવા માટે આપણને અઘરું લાગે છે, કારણ કે આપણા બધા ઓબ્સ્ટેકલ્સ છે, આ દુર્બલતા છે, બધી વીકનેસ છે, અટેચમેન્ટ છે, ફેમિલી સાથે અટેચમેન્ટ છે, ઘર સાથે અટેચમેન્ટ છે, વ્યસનો સાથે અટેચમેન્ટ છે, કાંદા લસણ સાથે અટેચમેન્ટ છે, ચાય કોફી સાથે અટેચમેન્ટ છે. એટલે ભક્તિમાં આગળ વધી નથી શકતા. પણ જ્યાં સુધી આપણી અટેચમેન્ટ દૂર નહીં થાય તો આપણે શુદ્ધ ભક્તિ કરી નહીં શકીએ. તો આપણે આ જયારે આ વાંચીએ છીએ ને સાંભળીએ છીએ, વારંવાર સાંભળીએ છીએ, તો આપણને એ રિયલાઇઝેશન આવે છે અને ટ્રાન્સફોર્મેશન થાય છે. ભક્તોના સંગ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, કે ભક્તોના સંઘમાં આપણે જયારે સમજીએ છીએ, તમે લેવલ 2 માં આવશો તો એક ભક્તિ વૃક્ષનો ગ્રુપ બનશે, તમારું ગ્રુપ સ્ટડી થશે, તમે લોકો બધા મળીને ડિસ્કશન કરશો, તો એ પણ એક બહુ મોટિવેટ કરે છે એકબીજાના. તમે જેમ આજે આપણે ગજેન્દ્ર મોક્ષની સ્ટોરી લઈને કેટલા રિયલાઇઝેશન મને પણ મળ્યા છે. તો આ રીતે ભક્તોનો સંગ હોય તો આપણે એક્સચેન્જ કરી શકીએ છીએ રિયલાઇઝેશન, કારણ કે તમે વધારે વાંચ્યું હશે, મેં નથી વાંચી, તો આવી રીતે આપણે ઇનપુટ્સ આપી શકીએ છીએ અને રિયલાઇઝેશન શેર કરે છે. તો ભક્તોનો સંગ એક છે કે મોટિવેટ આગળ વધવા માટે. જો આવો વર્લ્ડલી સંઘ હશે, જે ભૌતિક સંઘ હશે, આપણો દુનિયાદારીનો સંઘ હશે, તો એ આપણને પાછું ખેંચી લેશે ને તરત આપણે, કારણ કે અત્યારના આપણે બહુ કાચા છે ભક્તિમાં. તો ભક્તિમાં પાકા થવા માટે આપણે ભક્તોનો સંગ હોવો જરૂરી છે, આપણો અભ્યાસ જરૂરી છે, પ્રેક્ટિસ જરૂરી છે, કે ઘડે આપણે પ્રેક્ટિસ કરતા રહે, કોઈ દિવસ મૂકીએ નહીં. કારણ કે અત્યારના આપણને ખબર છે કે આપણું આ લાઈફ એના માટે આપી છે, તો એક ચાન્સ આપ્યો છે કે આપણે રિફોર્મ કરે, આપણે રિન્યુ કરે આપણું બધા કર્મોને, એના માટે. તો એટલે કહે છે કે ભગવદ્ ગીતા વાંચો, આવી રીતે કીર્તન કરતા રહો, ને માળા, આ બે ચીજ તો કરવાની છે. સાધુ સંઘ અને શાસ્ત્ર, અને ગુરુ ને શાસ્ત્ર, એ કોઈ દિવસ છોડવાના નથી. તો અહીંયા આપણો ચેપ્ટર એન્ડ થાય છે. તો ચેન્ટ એન્ડ બી હેપી. સો બધા હાથ ઊંચા કરીને બોલો એકવાર, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. સર્વને થેન્ક યુ ફોર લિસનિંગ ટુ મી પેશન્ટલી. કોઈ કઈ પ્રશ્ન હોય તો પ્લીઝ